अर्जुनजी ने તમે બધા દર્શન કરી શકતા હશો તો રેકોર્ડિંગ સ્ટાર્ટ કરી દીધું માતાજી ઓકે થેન્ક યુ ઓકે તમારું બધાનું સ્વાગત છે ઇસ્કોન બેંગલુરુ શ્રી શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી હરે કૃષ્ણ બધાને વેલકમ સ્વાગત છે તમારું બધાનું મને ખૂબ આનંદ થાય છે તમને બધાને આવકારતા અને તમારું બધાનું હૃદયપૂર્વક સ્વાગત કરું છું ભગવાનના શાશ્વત ભક્ત અર્જુનજી ના ચરણોમાં આપણે વંદન કરીએ ભગવાનના શાશ્વત ભક્ત શિલા પ્રભુપાદજી જય પતાકા સ્વામી મહારાજ નામનિષ્ઠદાસ પ્રભુના ચરણોમાં આપણે વંદન કરીએ અને એમને બધાની જે ભક્તિ પ્રાપ્ત થઈ છે એ ભક્તિ આપણને પણ પ્રાપ્ત થાય એ આપણે એમને વિનંતી કરીએ ઓમ અજ્ઞાનમ તિમિરાંધસ્ય જ્ઞાનાજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્मै શ્રી ગુરુવે નમઃ શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મह्यं દદાતિ સ્વપદાન્તિકમ वंदेहम श्री गुरुं श्रीयुतापदकमलं श्री गुरुं वैष्णवांश्च श्री रूपं सगजातं सगणरघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजन सहितं कृष्ण चैतन्य देवं श्री राधा कृष्ण पादान् सहगणललिता श्री विशाखान्वितांश्च हे कृष्णा करुणा सिंधु दीनबंधु जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमस्ते तप्त कांचन गौरांगी राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः अनंत कोटि वैष्णव वृंद की जय शिला प्रभुपाद की जय ग्रंथराज श्रीमद् भगवद गीता श्रीमद् भागवतम की जय सद्गुरु देव की जय नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिनि नामिने नमस्ते सारस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद हरे कृष्णा कृष्ण कृष्णा हरे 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 राम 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 हरे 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 कृष्ण एवरीवन हरे कृष्ण प्रभु हरे कृष्ण प्रभु नरेंद्र पंचाल जी वेलकम स्वागत છે તમારું 18 દિવસમાં જય શ્રી કૃષ્ણ સ્વાગત છે તમારું બધાનું 18 દિવસમાં 18 અધ્યાય ભગવદ ગીતા સમજો એ કોર્સની અંદર તમારું બધાનું ઇસ્કોન બેંગલુરુ સ્થિત શ્રી રાધા ગોવિંદ ટેમ્પલ તરફથી હું તમારું બધાનું સ્વાગત કરું છું જે હમણાં પાછળથી હમણાં જોઈન થયા છે ડોક્ટર વંદિતાજી સ્મિતા પટેલજી રીટાજી રમાબેન પાયલજી મેહુલ પટેલજી યસ કૃષ્ણલજી કોમલ કિરણ ગોર માતાજી જ્યોતિજી તમારું બધાનું હાર્દિક સ્વાગત છે વેલકમ ખૂબ આનંદ થાય છે કે તમે બધા કન્ટિન્યુટી જાળવી हरे कृष्ण प्रभु जी हरे कृष्ण माताजी वेलकम वेलकम તો ખૂબ સુંદર મજાનું ચેપ્ટર છે આજે એનું જે ટાઇટલ છે એનું જે શીર્ષક છે એ વિરાટ રૂપ દર્શન યોગ અથવા તો વિશ્વરૂપ દર્શન યોગ બરાબર આ જે તમારી સામે જે ઘટના છે આની આપણે એક વખત ચર્ચા કરેલી છે કઈ ઘટના છે કૃષ્ણજી માટી ખાય છે ને માતાજીને બ્રહ્માંડ દર્શન કરાવે છે બ્રહ્માંડ દર્શન કરાવે છે તો એક વખત બ્રહ્માંડ દર્શન કરાવે છે માતાજીને એક વખત કૌરવોની સભામાં એક મિની વિશ્વરૂપ બતાવે છે જ્યારે કૃષ્ણજી શાંતિ દૂત તરીકે જાય છે જો ભગવાન ઘણા બધાને એમ થાય કે ભગવાન છે એ ભગવદ ગીતામાં હિંસાને પ્રોત્સાહન આપે છે ઘણા બધા એવું કે તમારા ગ્રંથમાં તો હિંસાને પ્રોત્સાહન છે એમ કે પણ એ એક ધર્મયુદ્ધ હતું અને બીજું એ કે કૃષ્ણજીએ તો શાંતિદૂત બનીને પોતે ગયેલા ભગવાન પોતે શાંતિદૂત બનીને ગયેલા બરાબર કે ભાઈ યુદ્ધ ના થાય તો સારું તમે બરાબર ભગવાન ત્યાં સુધી કહે છે કે ભાઈ યુધિષ્ઠિર તો સમ્રાટ બનવાને જ યોગ્ય છે અને એ બરાબર એમને બનવું જ જોઈએ પણ છતાં તમે એને 5 ગામ આપી દો ને તો હું એમને કહી દઈશ તો લોકો માની જશે ભગવાનને વિશ્વાસ હતો પાંચે પાંડવો ઉપર કે ભાઈ ખાલી 5 ગામ તમે આપી દો દુર્યોધનને કહે છે બરાબર પણ દુર્યોધન એમ કહે છે કે 5 ગામ તો શું 100 ની નોક તમે રાખો 100 ઊભી રાખો અને જેટલી જગ્યા રોકે ને એટલી જમીન પણ હું ના આપું ભગવાન કે કઈ વાંધો ભગવાન કે ચલો તો હવે યુદ્ધ ભૂમિમાં જ મળીશું આપણે બધા એમ કરીને ભગવાન જાય છે તો દુર્યોધન એમ કહે છે દુશાસન દુર્યોધન બધા કે એ ગોવાળિયા તું જાય છે ક્યાં ગ્વાલા તું જાય છે ક્યાં તને તો બંદી બનાવી ભગવાન કે એમ ચલો બનાવો બંદી બનાવે છે બધા તરત ભગવાન છે
એ ત્યાં એક મિની વિશ્વરૂપનું દર્શન કરાવે છે, બરાબર. તો અહીંયા જે અર્જુનજીને દર્શન કરાવે છે એ વિરાટ સ્વરૂપનું દર્શન કરાવે છે, જેનો આજે આપણે અભ્યાસ સાથે મળીને કરીશું. પેલા શ્લોકની અંદર અર્જુન શું કહે છે? અર્જુન ઉવાચ મદનુગ્રહાય પરમં ગુહ્યમ અધ્યાત્મ સંનિતમ યત્વયોક્તમ વચસ્તેન મોહોયમ વિગતો મમ. અર્જુને કહ્યું, આપે જે અત્યંત ગુહ્ય આધ્યાત્મિક વિષયોનો ઉપદેશ મને આપ્યો છે. કયા અત્યંત ગુહ્ય અને આધ્યાત્મિક વિષયો? તો ભગવાન, તમે આગળ વિભૂતિ યોગનું મને જ્ઞાન આપી દીધું, હું શરીર નથી આત્મા છું, આ બધું તમે જ્ઞાન આપી દીધું. તમે મને કર્મયોગનું જ્ઞાન આપી દીધું. ભગવાન, તમે મને તમારી શક્તિઓનું જ્ઞાન આપી દીધું 7મા ચેપ્ટરમાં. તો આ બધા ગુહ્ય આધ્યાત્મિક વિષયોનું જ્ઞાન તમે મને આપી દીધું છે ભગવાન. તે શ્રવણ કરીને હવે મારો મોહ દૂર થઈ ગયો છે. જો અર્જુનજીનો મોહ ઓલરેડી દૂર થઈ ગયો છે. જે એને કરુણા હતી કે કેમ આ બધાને હું મારું, બરાબર, જે અજ્ઞાનના વાદળો છવાયેલા હતા અર્જુનજી ઉપર, એ બધા અત્યાર સુધીમાં દૂર થઈ ગયા છે. 10મા ચેપ્ટરમાં પહોંચીને અત્યારે અર્જુનજી એક્સેપ્ટ કરી લે છે, ભાઈ મારો મોહ દૂર થઈ ગયો છે. અને બીજું જો એ શું કે છે? મદ અનુગ્રહાય, કે ભગવાન મને અનુગ્રહ છે. અનુગ્રહ એટલે કે ભગવાન મને કદર છે, બરાબર. અર્જુનજી છે એ અનુગ્રહ એટલે કે આભાર પ્રગટ કરે છે. જો આભાર પ્રગટ કરવો એ ખૂબ જરૂરી છે, બરાબર. એનાથી શું થાય? જો તમે આભાર પ્રગટ કરો કોઈનો, એનાથી આપણે એને કંઈક આપીએ છીએ. શું આપીએ છીએ? એને કોમ્પ્લિમેન્ટ આપીએ છીએ, બરાબર. અને સામેવાળાને પણ એમ થાય કે નહીં, હું જે કંઈ આના માટે કરું છું એ વ્યક્તિને એની કદર છે, બરાબર. જો બાળકને ખબર પડે કે પપ્પા મારા માટે કેટલું બધું કરે છે, બરાબર, તો જે શું છે એના જે પપ્પા છે એને ખૂબ આનંદ થાય કે નહીં, આને મારા બાળકની કદર છે. સેમ વે અર્જુન જેમ કહે છે કે મદ અનુગ્રહાય, કે કૃષ્ણ તમે મારા માટે ખૂબ કરી રહ્યા છો, પહેલા પણ ખૂબ તમે કરેલું છે અને મને તમારા પ્રત્યે અનુગ્રહ છે, બરાબર. તો હંમેશા આભાર પ્રગટ કરવો જોઈએ. એનાથી સંબંધો ટકી રહે અને એનાથી આપણું હૃદય છે એ વિશાળ, બરાબર. એક જનરલી આપણે તો કેવું છે, આપણે બધા જનરલી મંદિરે જઈએ તો શું કરીએ? મોસ્ટલી આપણે મંદિરે જઈએ તો કંઈક અત્યાર સુધી જ્યાં સુધી ભગવદ ગીતાનું જ્ઞાન નહોતું, તો આપણે કંઈક ને કંઈક માનતા ચડાવવા માટે, બાધા ઉતારવા માટે અને કંઈક ને કંઈક આપણી મુશ્કેલીઓ લઈને ભગવાન પાસે જતા હોય કે ભગવાન હવે કંઈક ગાડી પાટે ચડાવો, બહુ હેરાન થાઉં છું, બહુ દુઃખી છું, મોસ્ટલી. અથવા તો બીજું કામ છે કે ફરવા જતા હોય, દિવસમાં કે વર્ષમાં એક વખત ઉનાળુ વેકેશન આવે છે, ચલો ફેમિલી ટૂર કરી આવે. ક્યાં? તો કે હરિદ્વાર જઈ આવીએ. હરિદ્વાર જઈને ખરેખર આપણો એટલો ભાવ નથી હોતો. હરિદ્વારમાં જઈને આપણે કોઈ ભક્તોને મળીએ અને હરિદ્વારનો મહિમા જાણીએ, આપણે આવો ક્યારેય પ્રયત્ન નથી કરતા. આપણે ત્યાં જઈને સુંદર મજાની એક હોટલ બુક કરીએ, એમાં સ્વિમિંગ પુલ હોય, બરાબર, એકાદ વખત ગંગાજીમાં સ્નાન કરી આવે ને હાથમાં પાણી લઈને ચડાવી દે, વાત પૂરી થઈ ગઈ. આપણી ભક્તિ આટલી સીમિત છે, આપણી શ્રદ્ધા આટલી સીમિત છે, બરાબર. પણ આપણે એ બધા સ્થળો ઉપર જઈને, ભગવાનના ધામમાં જઈને આપણે ક્યારે આભાર પ્રગટ નથી કરતા કે ભગવાન તમે મને ખૂબ આપ્યું છે, 2 આંખ આપેલી છે, 2 કાન આપેલા છે, હું સરસ રીતના શ્વાસ લઈ શકું. જો આની કદર તો હમણાં આપને થઈ. જ્યારે કોરોના હતો ને, તો માણસો શ્વાસ પણ નહોતા લઈ શકતા. ઓક્સિજનના બાટલાની વ્યવસ્થા કરવામાં કેટલી બધી, અમને ડોક્ટરોને ખબર છે, બહુ મુશ્કેલી થઈ. સિલિન્ડરોની વ્યવસ્થા કરવા માટે ખૂબ મુશ્કેલી. તો ત્યારે આપણને એમ થાય કે ભગવાન કેટલા કૃપાળુ છે કે આપણે આરામથી શ્વાસ લઈ શકીએ છીએ. પણ આપણે આના માટે ભગવાનનો ક્યારેય આભાર પ્રગટ નથી કરતા, બરાબર. જે લોકો જન્મથી અંધ છે અથવા તો એક્સિડન્ટલી જેની આંખ જતી રહી છે, તમે એને પૂછો તો જીવન ખૂબ કપરું હોય છે, એના માટે ખૂબ કપરું હોય. પણ આપણે સુંદર મજાની 2 આંખો આપેલી છે, આપણે અલગ અલગ રંગો જોઈ શકીએ છીએ, ભગવાનના દર્શન કરી શકીએ છીએ. પણ આપણે એના માટે ભગવાનને ક્યારેય અનુગ્રહ નથી કરતા કે ભગવાન તમે કેટલા દયાળુ છો. મારા પાપ કર્મ તો ભગવાન એટલા બધા ખરાબ છે કે કદાચ મને અધમથી અધમ જન્મ મળે, પણ તમે કેટલા કૃપાળુ છો કૃષ્ણ કે મને મનુષ્ય જન્મ મળે અને એમાં પણ હું પરિપૂર્ણ છું શારીરિક રીતના. આપણે તો હંમેશા ભગવાન પાસે જઈને આપણા રોદડા જ રોવાના હોય છે. ભગવાન આ નથી મારી પાસે, તે નથી મારી પાસે. જે આપણી પાસે છે એની આપણને ક્યારેય કદર છે જ, બરાબર. તો હંમેશા આભાર પ્રગટ કરવો જોઈએ. જો ભગવાનના એક લેક્ચરમાં મેં સાંભળેલું કે ભગવાનના ધામમાં છે ને બે લેટર બોક્સ છે. પોસ્ટ ઓફિસમાં લેટર બોક્સ હોય ને, 2 લેટર બોક્સ છે. એક લેટર બોક્સ એવું છે કે એમાં જે લેટર એવા આવે છે કે ભાઈ ભગવાન મારે આ કામ છે, મારા માટે આ વ્યવસ્થા કરજો, મારે પૈસાની જરૂર છે, મારે સારી પત્નીની જરૂર છે, મારા મેરેજ નથી થયા, ભગવાન કંઈક વ્યવસ્થા કરો, બરાબર. આવા બધા લેટર છે. અને બીજું બોક્સ છે ને એમાં એવા છે કે એ ભગવાનને પૂર્ણ કરે પછી કેવા આભાર પ્રગટ કરે કે ભગવાન તમે મારા ઉપર ખૂબ કૃપા કરેલી છે, તમારા થેન્ક યુ સો મચ કૃષ્ણ, બરાબર. તો એ જે લેટર બોક્સ છે હંમેશા ખાલી રહે છે, હંમેશા ખાલી રહે છે. તમારો કોઈ આભાર પ્રગટ નથી કરતો કૃષ્ણનું. ક્યારે આપણે જો
અત્યારે આ બધી હવા આપણે આરામથી લઈ શકીએ છીએ, પણ એ જ ઓક્સિજનના સિલિન્ડરમાં ભરીને આપે તો ડોક્ટરો કેટલું મોટું બિલ બનાવે છે, કેટલું મોટું બિલ બનાવે કોરોનામાં, તમને બધાને ખ્યાલ છે, બરાબર? અને એ જ હવા છે, એ જ ઓક્સિજન છે, એ આપણને ભગવાન એકદમ ફ્રીલી આપણને અવેલેબલ છે, પણ આપણે ભગવાનનો ક્યારે આભાર માનતા જ નથી. કેટલું બિલ બની શકે નહીતર ભગવાનનું આપણી જિંદગીમાં આપણે ગણીએ તો ભગવાનનું પાણીનું બિલ, ભગવાનનું પ્રકાશનું બિલ, આપણે જીબીનું લાઇટનું બિલ તો ભરીએ છીએ, પણ ક્યારે સૂર્યપ્રકાશનું બિલ આપણે ભરીએ છીએ? નથી ભરતા. ભરવું જોઈએ ને આપણે, કારણ કે આપણે ઉપયોગ કરીએ છીએ ને, સૂર્યપ્રકાશ, પાણી, જમીનનો ઉપયોગ કરીએ છીએ, આપણે હવાનો ઉપયોગ કરીએ છીએ, ઓક્સિજનનો ઉપયોગ કરીએ છીએ, ભગવાનની જે અપરાશક્તિમાં જે પંચમહાભૂત છે એનો આપણે ઉપયોગ કરીએ છીએ, મકાન બનાવવા માટે બધી વસ્તુનો ઉપયોગ કરીએ છીએ. તો ક્યારે આપણે કૃષ્ણને થેન્ક યુ કહીએ છીએ? નથી કહેતા. તો કેવું જોઈએ, બરાબર? તો થેન્ક યુ કઈ રીતના કહેવાનું? ખાલી કૃષ્ણનું નામ લેવાનું છે, માળા કરવાની છે, જપ કરવાનું છે, ભોગ ધરાવવાનો છે, બરાબર? કૃષ્ણ બહુ સંતુષ્ટ છે, બરાબર? તો હંમેશા યાદ રાખવાનું કે દિવસમાં એટલીસ્ટ 3 વખત છે ને ભગવાનને થેન્ક યુ કહેવાનું. એક તો જ્યારે સવારમાં ઉઠીએ ને ત્યારે, કારણ કે એ આપણો એક નવો જન્મ જ છે. રોજ જો આપણે સુઈ જઈએ સવારે ઉઠી આપણે કઈ ખબર નથી હોતી, સૂતા પછી આપણે ઉઠીશું કે નહીં આપણે ખબર જ નથી, છતાં કૃષ્ણ આપણે ઉઠાડે, ચલો ઉઠો, બરાબર? તો ત્યારે આપણે ભગવાનને એક વખત આભાર પ્રગટ કરવો. ભગવાન આજે ઉઠી ગયો. ઘણા બધા માણસો સુવે પછી ઉઠતા જ નથી. બહુ બધા એક્ઝામ્પલ છે, હાર્ટ એટેક આવી જાય, બરાબર? તો અને બીજું, જ્યારે આપણે જમીએ ને, આપણી પ્લેટમાં જ્યારે ભોજન આવે ને ત્યારે કૃષ્ણને હંમેશા યાદ કરવાનું કે ભગવાન તમારી કૃપાથી મને ભોજન મળી રહ્યું છે, હું ભરપેટ જમી શકું છું. આ પૃથ્વી ઉપર ઘણા બધા એવા માણસો છે કે જેને 3 ટાઈમ જમવાનું નથી મળતું પૂરું, બરાબર છે? અને ત્રીજું કે રાત્રે સૂતી વખતે ભગવાનનો જરૂર આભાર માનવાનો, કે ભગવાનને કહેવાનું ભગવાન આખો દિવસ બહુ ચુનૌતી ભરેલો હતો, બહુ મુશ્કેલ હતો, પણ કૃષ્ણ તમારી કૃપાના કારણે છે ને બધું વ્યવસ્થિત ચાલે છે, ખૂબ વ્યવસ્થિત બધું. મને ટાઈમ પણ મળી જાય છે, હું ક્લાસ પણ લઈ શકું છું, હું ક્લાસ એટેન્ડ પણ કરી શકું છું, અને બીજું બધું સરસ રીતે મહેનત થઈ જાય છે, બરાબર છે? તો હંમેશા આભાર પ્રગટ કરો. પણ આપણે તો શું કહીએ, એક ભક્ત છે ભગવાન પાસે જાય છે, તો ભક્ત ભગવાનને કહે છે કે ભગવાન હું જ્યારે બહુ મુશ્કેલીમાં હતો ને ત્યારે તમે મારા સાથ છોડી દીધો. કૃષ્ણ કે એવું ક્યારે? ના ના, એ કે હું તમને બતાવું, મારી સાથે આવો, ચલો હું તમને બતાવું. કૃષ્ણ કે ચલો હું જાઉં છું. તો ઓલો ભક્ત છે એ એના પગલા બતાવે. જો એ કે જ્યારે એ કે હું ખુશ હતો ને તો આપણા 2 પગલા છે, જો તમારા પણ પગલા છે મારાય છે, પણ આગળ જતા જતા જો એક જ પગલા થઈ ગયા છે. જો હું મુશ્કેલીમાં આવ્યો ને કૃષ્ણ, તમે મને છોડીને જતા રહી. ભગવાન કે એ જે એક પગલા તું જોઈ રહ્યો છે ને એ પગલા મારા છે, અને મેં તને ઉપાડેલો છે, બરાબર ને? મેં તને મારી ગોદમાં ઉપાડી લીધો છે કે તું આ બધી મુશ્કેલીઓને આરામથી પાર કરી શકે, બરાબર? તો આપણે તો હંમેશા ભગવાન પ્રત્યે ફરિયાદ જ હોય છે, પણ હંમેશા ભગવાનનો આભાર પ્રગટ કરવો જોઈએ. ભગવાન આપણા માટે ઘણું બધું કરી રહ્યા છે. કૃષ્ણ છે આપણા હૃદયમાં બેઠા બેઠા આપણા માટે ઘણું બધું કરી રહ્યા છે, પણ આપણે ક્યારે એનો આભાર પ્રગટ કરતા નથી. હે કમળ નયન, મેં આપની પાસેથી જીવ માત્રના ઉત્પત્તિ તથા લય વિશે વિસ્તારપૂર્વક સાંભળ્યું છે. જો અર્જુન કહે છે કે જીવ માત્રની ઉત્પત્તિ અને એનો લય, સર્જન અને વિનાશ, એનું ક્યારે સાંભળ્યું અર્જુને? તો કે આગળ કીધું, મિની પ્રલય, મહાપ્રલય, બરાબર છે, 8મા અધ્યાયમાં આવે છે. એની પહેલા પણ એ બધું જ્ઞાન એને આપે છે. અને આપના અક્ષય મહિમાનો પણ મેં અનુભવ કર્યો છે. કૃષ્ણ તમારો અક્ષય મહિમા છે, મેં જાણ્યું. તમે હમણાં 10મા અધ્યાયમાં મને તમે વિભૂતિ યોગમાં કીધું, 7મા ચેપ્ટરમાં કૃષ્ણ તમે મને કીધું કે તમારી પરાશક્તિ અપરાશક્તિ તમારો અક્ષય મહિમા મેં જાણ્યો છે. અર્જુન કહે છે કમળ નયન. જો ભગવાનની આંખો કેવી છે? ભગવાનની આંખો છે કમળ નયન. આમ તો જો ભગવાનને ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ સાથે સરખાવી ના શકાય. ભગવાન એટલા બ્યુટીફુલ છે, એટલા સુંદર છે, પણ આપણી પાસે શું છે ભાઈ? આપણી પાસે બેસ્ટ શું છે? બેસ્ટ કે ભાઈ અમારી પાસે તો કૃષ્ણ કમળ છે, તો અમે કમળ સાથે સરખાવીએ. કુંતી મહારાણી નથી કહેતા 1.8.22માં સ્કંદ પેલો અધ્યાય 8માં કુંતી મહારાણી સ્તુતિ આવે, શું કે છે? નમો પંકજ નાભાય, નમો પંકજ માલિને, નમો પંકજ નેત્રાય, નમસ્તે પંકજ આંગ્રયે. બરાબર કે ભગવાન તમારા નેત્ર છે કેવા છે? પંકજ, કમળ જેવા છે. સેમ શિવજી પણ આવી જ સુંદર મજાની સ્તુતિ છે એ 4થા સ્કંદમાં 24મા અધ્યાયમાં રુદ્ર ગીતમાં કરી રહ્યા છે. ખૂબ સુંદર સ્તુતિ છે શિવજીની રુદ્ર ગીતમાં. કુંતી મહારાણીની સેમ એવી સ્તુતિ ભીષ્મદેવ કરી રહ્યા છે. ખૂબ સુંદર સ્તુતિ છે, તમે બધા વાંચો તો તમને ખૂબ આનંદ થશે, બરાબર? તો અહીંયા શું કે છે આગળ કે હે પુરુષોત્તમ, હે પરમેશ્વર, હું આપને સ્વયં આપના જણાવ્યા પ્રમાણે આપના વાસ્તવિક રૂપે મારી સમક્ષ જોઈ રહ્યો છું.
તેમ છતાં આપ આ દ્રશ્ય જગતમાં કેવી રીતના પ્રવેશ્યા છો કૃષ્ણ? આ દ્રશ્ય જગત એટલે કે ભૌતિક જગતમાં તમે કેવી રીતના આવો છો કૃષ્ણ? તમે તમારો કયા વિસ્તાર દ્વારા આવી રહ્યા છો કૃષ્ણ? એ જોવાની મારી ઈચ્છા છે. આપના એ સ્વરૂપમાં હું દર્શન કરવા ઈચ્છું છું. હે પ્રભુ, હે યોગેશ્વર, યોગેશ્વર એટલે યોગીઓના પણ ઈશ્વર, હે કૃષ્ણ, જો હું આપને આપના વિશ્વરૂપના દર્શનનો અધિકારી લાગતો હોઉં તો કૃપા કરીને મને આપના એ અનંત વિશ્વરૂપનું દર્શન કરાવો. જો શું કે છે, આ ખૂબ જરૂરી છે. આ જે ક્વોલિટી છે એ આપણામાં હોવી જોઈએ કે ભગવાન તમને યોગ્ય લાગતું હોય ને, તમને એવું લાગે કે જો મારી ભગવાન કોઈ યોગ્યતા નથી, હું તો અધમથી અધમ જીવ છું ભગવાન, પણ તમને એવું લાગે કે ના ના મારે આને કંઈક આપવું છે અથવા મારે આને બતાવવું છે વિશ્વરૂપ, તો તમે મને બતાવો. અર્જુનજી ભગવાનના મિત્ર હતા. અર્જુનજી કેટલા ભાગ્યશાળી હતા કે અર્જુનજીની સામે કૃષ્ણ છે એ દ્વિભુજ સ્વરૂપમાં હંમેશા રહે છે. તો ઘણા બધા આ ચેપ્ટરને છે ને એ ખોટી રીતના લે છે. ઘણા બધા એમ કે વિશ્વરૂપ છે એ સૌથી શ્રેષ્ઠ સ્વરૂપ છે ભગવાનનું. નહીં, વિશ્વરૂપ શ્રેષ્ઠ સ્વરૂપ નથી. ભગવાન આગળ પણ કહેશે, આ ચેપ્ટર પૂર્ણ થશે ત્યારે પણ ભગવાન કહેશે કે એનું ઓરિજિનલ સ્વરૂપ છે ને એ દ્વિભુજ શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ છે. તો જો અર્જુનજી કેટલા ભાગ્યશાળી છે કે એની સામે હંમેશા કૃષ્ણજી છે એ દ્વિભુજ સ્વરૂપમાં હંમેશા છે. બરાબર. તો ઘણા બધા તો અર્જુનજીને પણ એનાલાઇઝ કરે કે ભાઈ એ તો દુઃખી હતા અને તો અર્જુનજીને કન્વિન્સ કરવા હતા એટલે ભગવાન વિશ્વરૂપ દર્શાવે છે. અરે અર્જુનજી ઓલરેડી કન્વિન્સ હતા. આપણે 10મા ચેપ્ટરમાં જોઈ લીધું. અર્જુનજી કહે છે કે ભગવાન તમે પરમ પુરુષ છો, પૂર્ણ પુરુષોત્તમ છો, તમે પરમ પવિત્ર છો, તમે પરમ ધામ છો. એ ખાલી હું નથી કહેતો, નારદ પણ કહે છે, દેવર્ષિઓ પણ કહે છે, દેવલ પણ કહે છે. મતલબ ઓલરેડી અર્જુન તો કન્વિન્સ જ છે કે ભગવાન તમે પૂર્ણ પુરુષોત્તમ છો. બધી વસ્તુના ઉત્પત્તિના સ્ત્રોત ભગવાન તમે છો. એનો તો આજના પેલા શ્લોકમાં પણ એને કીધું ભગવાન મારો મોહ દૂર થઈ ગયો છે. તો હવે એ વિશ્વરૂપ દર્શન કરવાનું ભગવાનને રિક્વેસ્ટ કરે છે. શું કામ કરે છે બોલો? હવે જે રિપીટર છે એને તો ખબર છે, નવા છે એ એનું થોડું મગજ દોડાવો. ચલો હેન્ડરેસ કરી દો બધા જેને ખ્યાલ છે એને, એટલે ખબર પડે કે કેટલાનો કોન્સેપ્ટ ક્લિયર થયો છે. પણ જે નવા છે એને શું લાગે છે? અર્જુનને તો ઓલરેડી કહી દીધું તમે પરમ પુરુષ છો, પરમ ધામ છો, પણ તો હવે વિશ્વરૂપની શું જરૂર છે ભાઈ અર્જુન તારે? વિભૂતિ યોગ પણ તને કહી દીધો ભગવાન કે ને, બધું તો તને કહી દીધું. ઓકે, શું કારણ હતું? કોઈ નવા વ્યક્તિ? યસ કૃષ્ણલજી, બોલો તમે. કૃષ્ણલજી. સમગ્ર વિશ્વને દિવ્યતાનો ખ્યાલ આવે એના માટે. સમગ્ર વિશ્વને દિવ્યતાનો ખ્યાલ આવે. યસ યસ પ્રભુ. બીજું? હરે કૃષ્ણ. તમારા માઇકમાં આઈ થિંક એક ઇશ્યુ છે પ્રભુ. ઓકે, ધર્મેશ લાલવાલાજી તમે બોલો ને પ્રભુ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પ્રભુ. એક તો અર્જુનને વિશ્વાસ વધારવા માટે. યસ, મતલબ તમે રિપીટર છો. બોલો આગળ. જે લોકો ત્યાં હાજર નથી તેના પ્રમાણ માટે. એક્ઝેક્ટલી, બરાબર છે. આપણા જેવા મૂર્ખાઓ, અધમ. ત્રીજું છે ભવિષ્યના દેવતાઓના માપદંડની પ્રમાણ એટલે સ્થાપના માટે. હા, નોટ બનાવેલી છે. બરાબર છે. એક્ઝેક્ટલી. ખૂબ સરસ, ખૂબ સરસ. જો સંબંધની અંદર મોકળાશ હોવી જરૂરી છે. એના આ શ્લોક ઉપરથી ખબર પડે કે અર્જુન કહે છે કે ભાઈ તમને પ્રભુ યોગ્ય લાગે ને તો આપણે તો થોડુંક આપણે ભક્તિ કરવા માંડીએ તો આપણે મંદિરે જાય અથવા આપણી સાથે કંઈક એવી ઘટના બને, તરત આપણે મારી સાથે આવી ઘટના બને, હું માળા કરું છું, હું તમને ભોગ લગાવું છું, તમારી સેવા કરું છું અને મને દુઃખ આવે, મારી સાથે આવું કેમ થયું? પણ એ ભગવાનની યોજના છે, ભગવાનનો પ્લાન છે. આપણને ભગવાન ઉપર વિશ્વાસ જ નથી. પણ અર્જુન શું કહે છે કે તમને એવું લાગતું હોય ને પ્રભુ તો મને બતાવો. જો કંઈક કોઈકની પાસે માગીએ ને તો નમ્રતા હોવી જોઈએ, ખૂબ નમ્રતાથી માગવાનું. બરાબર. જો ભગવાન અર્જુન છે ભગવાન એમ કહે છે તમે મને દર્શન આપો. જો તમારે બધાને પણ કૃષ્ણના દર્શન કરવાની ઈચ્છા હોય તો ભગવાનને રોજ બે હાથ જોડી અને ભગવાનને કહેવાનું કે કૃષ્ણ, હું અધમ જીવ છું, મારી કોઈ યોગ્યતા નથી, મારી કોઈ લાયકાત નથી, પણ તમને એવું લાગે ને કે મારામાં કંઈક યોગ્યતા છે અથવા તમને એવું લાગે કે યોગ્ય છે તો પ્લીઝ મને તમારા દર્શન આપો. આવી રીતના આપણે રોજ કહીશું ને તો એક દિવસ જરૂર કૃષ્ણ આપણને દર્શન આપશે. પણ આપણે તો કોના દર્શન કરવા છે? આપણે તો કહેવાય સુંદરીઓના દર્શન કરવા છે, ઓપોઝિટ સેક્સ, બરાબર ને? એટલે કે સુંદર સ્ત્રી હોય તો એને સુંદર પુરુષના દર્શન કરવા છે. આપણે તો એમાં જ લિપ્ત છે. આપણે તો ભગવાનના દર્શનથી કઈ મતલબ જ નથી. આપણે દર્શન કરવા જ નથી. ક્યારે આપણે કોઈની ભગવાનને રિક્વેસ્ટ કરી છે મંદિરમાં જઈને કે હે ભગવાન તમે મને ક્યારે દર્શન આપશો?
કોઈ દિવસ આપણે કોઈથી, બરાબર, ઇવન મેં નથી કીધું, હું મારી પણ વાત કરું છું, એવું નથી, મેં પણ નથી કીધું, આપણે કહેતા જ નથી, કારણ કે આપણે ભગવાન પ્રત્યે એટલો પ્રેમ છે જ. તો હમણાં જેમ ધર્મેશ લાલવાલાજીએ કીધું, બરાબર, કે 3 કારણ છે. પેલું કારણ છે જે અર્જુનનો વિશ્વાસ વધારે. હવે ઓલરેડી અર્જુનને તો વિશ્વાસ આવી ગયો છે, પણ છતાં ભગવાનને એમ થયું છે કે નહીં, હજી આમને છે ને થોડું એની જે કરુણા છે હજી એકદમ હું ક્લિયર કરી દઉં, વિશ્વાસ વધારે. બીજું એ છે કે જે લોકો ત્યાં હાજર નહોતા એના માટે પ્રમાણ. કોના માટે? આપણા માટે. જો આપણા માટે શું પ્રમાણ? તો કે આગળ જે વિભૂતિઓ કીધો તો એમાં ભગવાને એમ કીધું, શું કીધું ભગવાને? કે ભાઈ હું તો નદીઓમાં હું ગંગા છું, ઘોડાઓમાં ઉચ્ચેશ્રવા નામનો ઘોડો છું, અચલોની અંદર હું હિમાલય છું, પર્વતોની અંદર હું મેરુ છું, આવું બધું કીધું ભગવાન. પણ આપને વિશ્વાસ ક્યાંથી આવે આ બધું? ભગવાને આગળ એમ કીધું રુદ્રોમાં હું શિવ છું, શિવજી પણ હું છું, તો આપણને વિશ્વાસ ક્યાંથી આવે? બરાબર. જે લોકો આપણા જેવા હાજર નથી, જે ભગવાનનો મહિમા નથી જાણતા, તો અર્જુનજી ઈચ્છે છે કે એના જે ભક્ત હંમેશા ઈચ્છે કે એના ભગવાનનું ઐશ્વર્ય વધે, એના ભગવાનનો મહિમા વધે. તો અર્જુનજી ઈચ્છે છે કે કૃષ્ણનો મહિમા વધે અને બધા જાણે કૃષ્ણને કે પૂર્ણ પુરુષોત્તમ છે. અને ત્રીજું સૌથી મહત્વનું, અત્યારે કળિયુગમાં રોજ નવા ભગવાન આવે, રોજ ભગવાન આવે, હું ભગવાન છું, બરાબર ને, આવી રીતના આમ કરી અને પછી થોડું કંકુ કાઢી આપે, આવી રીતના આમ કરી થોડી ભભૂતિ કાઢે, આમ કરી અને એકાદું આપણને નારિયેલ આપી દે, એટલે આપણે તો આમ અંજાઈ દે, વાહ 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 બાબા વાહ, જય હો તમારી, જય હો. તરત આપણે તો દંડવત કરી દઈએ. તો એ ભગવાન કહે છે કે દેવતાઓ માટેનું માપદંડ છે કે ભગવાન બનવું હોય તો એને વિશ્વરૂપ બતાવવું પડશે. ભાઈ વિશ્વરૂપ બતાવો તો આપણે માનીએ કે નહીં ભગવાન જો વિભૂતિ યોગમાં ભગવાને કીધું તો અત્યારે આ વિશ્વરૂપ દર્શન ના બતાવ્યું હોત તો એવા ઘણા બધા મૂર્ખો છે, અત્યારે ઘણા બધા પાખંડીઓ છે, મૂર્ખોના સરદાઓ એવા બાબા સાધુ સંતો ફરી રહ્યા છે કે તે પોતાની જાતને ભગવાન માને. બરાબર. એ પણ એવું કે એ બરાબર કે ભાઈ કૃષ્ણએ ભગવદ ગીતામાં કીધું હતું કે નદીઓમાં હું ગંગા છું, તો હું પણ કહી શકું કે નદીઓમાં હું ગંગા છું, પર્વતોમાં હું હિમાલય છું. કૃષ્ણએ કીધું હતું ભગવદ ગીતામાં, હું પણ બોલી શકું ભાઈ, એવું થોડું કૃષ્ણ એક જ કહી શકે, હું પણ કહું છું કે ભાઈ પર્વતોમાં હું મેરુ છું, ઋષિઓમાં હું નારદ છું, બરાબર, હું કહી શકું છું, દેવર્ષિમાં હું નારદ છું, બરાબર ને. ભગવાને કીધું હું પણ કહી શકું, હું પણ હોશિયાર છું. પછી આપણે કહીએ ને ઓકે ચલો પ્રેક્ટિકલ કરીને તો બતાવો, એક વખત વિશ્વરૂપ બતાવો. ભગવાને જે વિભૂતિ યોગ 10મા ચેપ્ટરમાં કીધો એનો પ્રેક્ટિકલ એના 11મા ચેપ્ટરમાં બતાવી દીધો, તમે પણ બતાવો. એટલે તમને કોઈ એવા માણસો મળે અથવા તમને એવું લાગે કે આ કોઈ ભગવાન છે અથવા કોઈ ઘણા બધા સંપ્રદાય છે કે જેમાં પૂર્ણ પુરુષોત્તમ તરીકે બીજા કોઈકને પૂછે છે, તો બરાબર જોવાનું કે કયા શાસ્ત્રોમાં એને પૂર્ણ પુરુષોત્તમ તરીકે લખેલા છે, કયા શાસ્ત્રમાં એને વિરાટ સ્વરૂપ બતાવેલું. જો કૃષ્ણ સિવાય કોઈ વિરાટ સ્વરૂપ નથી બતાવેલું, કોઈ નહીં, કોઈ પણ દેવી દેવતાઓ હોય નહીં, કોઈ ઋષિઓમાં મહર્ષિઓ હોય નહીં, કોઈએ પણ, શિવજીએ નહીં, બ્રહ્માજીએ નહીં, ઇવન ભગવાનના પોતાના જ બીજા વિસ્તારો છે એને પણ નહીં. શ્રી રામે નહીં, વામન દેવે નહીં, નરસિંહ દેવે નહીં, કુર્મ અવતારમાં ભગવાન આવે છે, વારા અવતારમાં ભગવાન, એને પણ નહીં. ઓનલી એક જ કૃષ્ણ છે, ઓરિજિનલ સ્વરૂપ છે, એને જ એનું વિશ્વરૂપનું દર્શન આપે, બાકી કોઈ નહીં. તો આપણે પણ કહેવાનું, કોઈ આપણે એમ કહે ને કે હું ભગવાન છું, તો કહેવાનું વિશ્વરૂપ દર્શાવો, વિશ્વરૂપ અમને બતાવો, ભગવાન છો. બરાબર, એકદમ સાચી વાત છે, તમે ભગવાન છો. ખાલી એક વિશ્વરૂપ થઈ જાય, જોઈ લઈ હું પણ. બરાબર. હવે ભગવાન શું કહે છે? પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હે અર્જુન, હે પાર્થ, હવે તું મારા ઐશ્વર્યને જો, સેંકડો હજારો પ્રકારના દેવી તથા વિવિધ વર્ણો વાળા રૂપોને જો. અહીંયા પણ કહે છે કે પાર્થ, જ્યારે જ્યારે ભગવાન પાર્થ બોલે ને ત્યારે યાદ કરવાના કુંતી મહારાજ. બરાબર. એ કરવાથી છે ને આ જ્ઞાન છે જલ્દી આપણને એક્સેપ્ટ, કારણ કે ભગવાનને ગમે છે એના ભક્તોને ગ્લોરીફાય કરવા, ભગવાનને ગમે છે એના ભક્તોના વખાણ કરવા. જો મહાભારતનું યુદ્ધ છે ને એ કૃષ્ણ ઈચ્છતા હોત ને તો 1 સેકન્ડમાં પૂરું કરી શકતા હતા, 1 જ સેકન્ડમાં, ક્ષણવારમાં બધાનો વધ કરી મહાભારત ફિનિશ. પણ ભગવાન છે એ અર્જુનને આગળ કહે છે, આ ચેપ્ટરમાં આવશે કે અર્જુન તું ઊભો થા, એટલે તું ખાલી અર્જુન નિમિત્ત માત્ર બની જા, યુદ્ધ ઓલરેડી ફિનિશ થઈ ગયું છે, મેં બધાને મારી નાખ્યા છે અર્જુન, તારે ખાલી નિમિત્ત બનવાનું છે. બોલ, બનવું છે? બરાબર ને. એટલે કૃષ્ણ છે એના ભક્તોને યશ અપાવે છે, યશ અપાવે છે કે ભાઈ તમે કામ કરો, હું તમને યશ અપાવીશ. અને ભગવાન છે ને એ ભક્તોની કૃપાથી જ મળે. આપણે મૃગ રાજાની આગળ એક વાર્તા જોઈ હતી, ઘટના જોઈ હતી શ્રીમદ ભાગવતમમાં. મૃગ રાજા, તો મૃગ રાજાને દ્વારકાધીશ આવે છે, કૃષ્ણ આવે છે. શું કામ આવે છે? તો કે સંતો મહંતો એ રાધા કૃષ્ણના મંદિર માટે એની પાસે ડોનેશન લેવા આવે છે, તો મૃગ રાજા એને દાન આપે છે અને એ સંતો મહંતો એને આશીર્વાદ આપે છે
કે એક દિવસ કૃષ્ણ તમારો ઉદ્ધાર કરશે. સેમ વે જુઓ સબરીબાઈ છે, બરાબર, એમના જે ગુરુજી છે માતંગ ઋષિ એમને કહે છે કે એક દિવસ પ્રભુ શ્રીરામ આવશે, તમે અહીંયા રહેજો. સબરીબાઈ કોઈ સામાન્ય સ્ત્રી નહોતી, ખૂબ મોટા તપસ્વી હતા, ખૂબ મોટા તપસ્વી હતા. એમની સાથે જે તપ કરતા હતા ને સબરીબાઈ સાથે, એ બધા તપસ્વીઓ સીધા સ્વર્ગમાં જતા રહ્યા હતા અથવા બીજા ઉચ્ચ લોકમાં જતા રહ્યા હતા. એમના માટે સ્પેશિયલ વિમાનો આવેલા હતા. પણ સબરીબાઈ છે એ પ્રભુ શ્રીરામની રાહ જોતા હતા, કારણ કે એમના ગુરુએ એમ કીધું હતું, સબરીબાઈના ગુરુએ, કે એક દિવસ પ્રભુ શ્રીરામ આવશે. તો સબરીબાઈ કે હું રાહ જોઉં છું. એટલે પ્રભુ શ્રીરામને આવવું પડે, કારણ કે સબરીબાઈ રાહ જોવે છે, કારણ કે એ ભગવાનને ખૂબ ગમે છે. એના ભક્તોને ગ્લોરીફાઈ કરવા, એના ભક્તોની ઈચ્છા પૂરી કરવી ભગવાનને ખૂબ ગમે છે. તો હે અર્જુન, તું જે કઈ જોવા ઈચ્છે છે તે હમણાં જ મારા દેહમાં જો. અર્જુન, તારે જે કઈ જોવું છે, જે કઈ ઈચ્છા છે, વિશ્વરૂપ દર્શનની ઈચ્છા છે, બરાબર, તું હમણાં અમારા દેહમાં જો. તું અત્યારે ને ભવિષ્યમાં પણ જે જોવા ઈચ્છતો હોય ને, તારે અત્યારને તો ઠીક છે અર્જુન, તારે ભવિષ્યનું પણ કઈ જોવું હોય ને, કે આગળ શું મારા પ્લાન છે, શું મારી યોજના છે, એ તું આમાં જોઈ શકીશ. સર્વ વિશ્વરૂપમાં તને બધું દેખાશે. અહીં એક જ સ્થાનમાં સ્થાવર તથા જંગમ બધું સંપૂર્ણપણે વ્યવસ્થિત છે. અર્જુન, સ્થાવર અને જંગમ, જંગમ એટલે જે હાલતી ચાલતી વસ્તુ આપણે બધા જીવો, અને સ્થાવર એટલે એક જગ્યાએ જે ફિક્સ છે, બરાબર, ધારો કે પર્વતો છે, વૃક્ષો છે, એ બધું ભગવાન કે છે તું જોઈ શકે છે, બરાબર છે. સ્થાવર ભગવાનનું કેવું રૂપ છે, 3D આપણને બતાવી રહ્યા છે. વિશ્વરૂપ દર્શન અર્જુનને 3D બતાવે. જો 3D મૂવી જોવા જ આવી હોય તો આપણે 3D ચશ્માની જરૂર પડે ને, એમ હવે ભગવાન આગળ અર્જુનને કહેશે, બરાબર, કે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું. સંજય બોલ્યા, હે રાજા, આ પ્રમાણે કહીને સર્વયોગ શક્તિના પરમેશ્વર એવા પરમ યોગી ભગવાને અર્જુનને પોતાના વિશ્વરૂપનું દર્શન કરાવ્યું. તો અહીંયા સંજય છે ને એ ભગવાનને શું કહે છે કે એવન મુક્ત્વા તતો રાજન મહાયોગેશ્વરો હરિ. જો સંજય છે ને એ પણ કોઈ એ સામાન્ય વ્યક્તિ નથી, એ ભગવાનના ખૂબ મોટા ભક્ત છે. ભગવાનને શું કહે છે? મહાયોગેશ્વરો હરિ, બરાબર. ઘણા બધા સંજયને છે એ નીચા ચિત્રે કે ભાઈ એ તો ધૃતરાષ્ટ્રની સાથે હતા, તે ભક્ત કેમ કહેવાય? એ ભગવાનના ભક્ત હતા. એના એક એક શબ્દ જુઓ, 18મા અધ્યાયનો છેલ્લો શ્લોક જુઓ તો પણ એને સંજયને બધી ખબર હતી કે ભાઈ શું થવાનું છે. ધૃતરાષ્ટ્રને ઇનડાયરેક્ટલી બધું કહી દે છે, પણ છતાં તેની બુદ્ધિ ભ્રષ્ટ થઈ ગઈ હોય એને કઈ સામે દેખાય નહીં. એટલે સંજય જયારે આ કહે છે તો સામે જો ધૃતરાષ્ટ્રના છે ને એ હાજા ગગડી જાય છે કે હવે આપણે ગયા. અત્યાર સુધી ધૃતરાષ્ટ્ર એમ હતું કે હું તો સમ્રાટ છું, મારી પાસે તો કેવા મહારથીઓ છે, ભીષ્મ છે, દ્રોણ છે, કર્ણ છે, પણ હવે ભગવાન તો અહીંયા વિશ્વરૂપ દર્શનની વાત કરી રહ્યા છે. આપણે તો મૈરા ફિનિશ, બરાબર. અર્જુને તે વિશ્વરૂપમાં હવે અહીંથી વિશ્વરૂપ દર્શન કરાવવાની ભગવાન શરૂઆત કરી દે છે. જો સંજય ક્યાં બેઠા હતા? હરે કૃષ્ણ. સંજયજી ક્યાં હતા? હસ્તિનાપુરમાં. અને યુદ્ધ ક્યાં ચાલી રહ્યું હતું? કુરુક્ષેત્ર. કુરુક્ષેત્ર. તો સંજય કઈ રીતના જોઈ શકતા હતા? દિવ્ય દ્રષ્ટિ હતી. દિવ્ય દ્રષ્ટિ આપો. કોને આપેલી હતી સંજયને દિવ્ય દ્રષ્ટિ? તો સંજયને દિવ્ય દ્રષ્ટિ આપી શકે તો ડાયરેક્ટ ધૃતરાષ્ટ્રને ના આપી શકે? તો ધૃતરાષ્ટ્રને કેમ ના દીધી દિવ્ય દ્રષ્ટિ? હરે કૃષ્ણ. ધૃતરાષ્ટ્રે જ ના પાડી હતી. અનમ્યુટ કરું એટલે તું બોલવા લાગે. અહંકારના ઈર્ષ્યા હતી ધૃતરાષ્ટ્રમાં, એટલે હરે કૃષ્ણ. અહંકારને ઈર્ષ્યા હતી. અહંકારની ઈર્ષા હતી, પણ બતાવવાનું તો ધૃતરાષ્ટ્રને હતું જ ને, બરાબર ને? તો ધૃતરાષ્ટ્રને કેમ ના બતાવ્યું? શું કામ? અજયજી બોલો, તમે બોલો. ચલો, બધાના જવાબ સાચા છે. હા, હું એગ્રી છું તમારી સાથે. જન્મથી જ આગળ હતા ને. એ પોતે અંદર એ પોતે ધૃતરાષ્ટ્ર છે ને એને વેદવ્યાસ જે આવે છે ને એ પેલા ધૃતરાષ્ટ્રને જ કહે છે હું તને દિવ્ય દ્રષ્ટિ આપું. તો ધૃતરાષ્ટ્ર ના પાડે છે. શું કામ? કારણ કે એ ઓલરેડી જન્મથી જ આંધળો હતો, બરાબર. ધૃતરાષ્ટ્ર તો આમે કોઈને ઓળખતો નહોતો. તો કદાચ એની સામે કઈ સંવાદ ચાલી રહ્યા છે અથવા કોઈ બોલી રહ્યું છે, કોઈ યુદ્ધ કરે છે, એને ક્યાં ખબર પડવાની કે આ વ્યક્તિ કોણ છે? એ તો બધાને નામથી જ ઓળખે છે, બરાબર ને? રૂપથી ઓળખતા નથી. તો રૂપથી ઓળખે એવા વ્યક્તિને જો દિવ્ય દ્રષ્ટિ આપીએ તો એને કહે કે જો ભાઈ અહીંયા દુર્યોધન છે, એની સામે આવડો આ છે યોદ્ધા, અને આમ લડે છે. એટલે ધૃતરાષ્ટ્ર ના પાડે કે નહીં, તમે સંજયને આપો, સંજય બધું મને કહેશે. સંજય એ સમયનું ટીવી હતું, બરાબર, લાઈવ બતાવતા હતા. અત્યારે આપણે તો લાઈવ ની શોધ કરતા કરતા વર્ષો નીકળી ગયા. હવે આપણે ઘરે બેઠા બેઠા લાઈવ ટીવી અને મેચ જોઈએ છીએ, બરાબર. શાસ્ત્રમાં તો વર્ણન છે જ ઓલરેડી, પણ આપણને શાસ્ત્રમાં વિશ્વાસ નથી. જ્યાં સુધી આપણને વૈજ્ઞાનિકો પ્રૂવ કરી ના આપે ત્યાં સુધી આપણને વિશ્વાસ નથી.
જો જ્યાં સુધી વિમાનની શોધ નહોતી થઈ ત્યાં લગી આ બધા સાયન્ટિસ્ટો જોતા આપણું શાસ્ત્ર. અને તો શ્રીરામજી છે પુષ્પક વિમાનમાં માતા સીતાજીને બધાને લઈને આવે છે પરત અયોધ્યા. તો એ લોકો એમ કહેતા કે ભાઈ એવું થોડું હોય, કઈ હવામાં થોડા કોઈ ઉડી શકે એમ, એવું થોડું. હવે એ લોકોએ વિમાનની શોધ કરી વૈજ્ઞાનિકો, તો હવે એ માને છે કે ના ભાઈ હવામાં ઉડી શકાય છે, ઘણા બધા માણસો સાથે ઉડી શકાય છે. તો એ સમયે પણ શ્રીરામ પાસે પુષ્પક વિમાન હતું, બરાબર. ઘણા પાસે કરદમ ઋષિ છે એમની પાસે વિશાળ વિમાન હતું. એ વિમાન એવું હતું કે એની અંદર ગાર્ડન હતા, સ્વિમિંગ પુલ હતા, તળાવો હતા, વૃક્ષો હતા, આવું વિમાન હતું કરદમ ઋષિ પાસે, બરાબર. પ્રભુપાદ ક્લિયરલી કે આપણા આ જે વિમાન છે ને તો બધા ટીમના ડબ્બા છે. ખરેખર જે વિમાન છે એ શાસ્ત્રમાં જે ઉલ્લેખ છે, કરદમ ઋષિનું જે વિમાન છે, બરાબર, પ્રભુ શ્રીરામનું જે પુષ્પક વિમાન છે એનું તમે વર્ણન જોવો શાસ્ત્રની અંદર, શ્રીમદ ભાગવતની, તો ખબર પડે. પણ આપણને તો એવું થાય જ્યાં સુધી આપણને વૈજ્ઞાનિકો પ્રૂવ કરી ના આપે ત્યાં સુધી આપણે વિશ્વાસ આવતો જ નથી, બરાબર. જ્યાં સુધી ટીવીની શોધ ના થઈ ત્યાં સુધી આપણે કલ્પના જ નથી કે આપણે લાઈવ જોઈ શકીએ ક્યાંય બેઠા બેઠા. અત્યારે હું અહીંયા ક્લાસ લઈ રહ્યો છું અને તમે કહેવાય કે ગુજરાતના અલગ ખૂણે ખૂણે, ભારતના અલગ અલગ ખૂણામાંથી, ઇવન વિશ્વના અલગ અલગ ખૂણામાંથી તમે મને સાંભળી શકો છો, બરાબર ને, મારી સાથે વાત કરી શકો છો. તો આપણને આવી ક્યારેય કલ્પના હતી કે આવું થઈ શકે? તો એ સમયે આવી ટેકનોલોજી હતી કે સંજય છે ત્યાં બેઠા બેઠા ધૃતરાષ્ટ્રને વર્ણન કરતા, આપણા કરતા ખૂબ એડવાન્સ હતા એ લોકો, બરાબર. હવે અર્જુન જે છે એ વિશ્વરૂપમાં શું જોવે છે એનું વર્ણન કરે છે. અર્જુન એ વિશ્વરૂપમાં અસંખ્ય મુખ, અસંખ્ય નેત્ર, અસંખ્ય આશ્ચર્યમય દ્રશ્યો જોયા. આ રૂપ અનેક દિવ્ય આભૂષણોથી અલંકૃત હતું, અનેક દિવ્ય શસ્ત્રોથી સજ્જ હતું, દેવી માળાઓ તથા વસ્ત્રોથી શોભતું હતું, અને આ સુગંધ અનેક સુગંધી દ્રવ્યોના વિલેપન વાળું હતું. બધું જ આશ્ચર્યમય, તેજમય, અસીમ અને સર્વવ્યાપક હતું. ભગવાનનું વિશ્વરૂપ કેવું હતું? આપણે તો 3D 4D 5D સુધી પહોંચ્યા, એ મેક્સિમમ 7D સુધી. પણ અહીંયા તો ભગવાને જે ચંદનનું વિલેપન કરેલું છે એ ચંદનની સુગંધ પણ અર્જુનને આવતી હતી. વિલેપન કરેલા જે દ્રવ્યો છે એની સુગંધ આવતી હતી. મતલબ અહીંયા તો અર્જુન જે બાજુ જોવે એ બાજુ ભગવાન એને દેખાતા વિશ્વરૂપની અંદર. મતલબ આ તો ટ્રિલિયન ડી ની વાત થઈ રહી છે, ટ્રિલિયન ડી. આપણે તો કહેવાય કે હજી 5D 7D સુધી જ પહોંચ્યા છીએ. આકાશમાં જો હજારો સૂર્ય એક જ સમયે એક સાથે ઉદય પામે તો તેમનો પ્રકાશ કદાચ પરમ પુરુષોત્તમના આ વિશ્વરૂપના દેદીપ્યમાન તેજ સમાન થઈ શકે. જો અર્જુનજી કે ભગવાનનું તેજ કેટલું હતું વિશ્વરૂપની અંદર. જો જનરલી ભગવાનનું તેજ છે એ ભૌતિક જગતની કોઈ પણ વસ્તુ સાથે કમ્પેર ના થાય, સરખામણી ના થઈ શકે. પણ છતાં આપણે કોઈ તેજ સાથે કોઈની સરખામણી કરવી તો આપણી પાસે સૌથી તેજસ્વી શું છે? તો કે ભાઈ સૂર્યનારાયણ છે અમારી પાસે. કારણ કે એ જયારે પ્રગટ થાય તો આખું જગત છે એ પ્રકાશમાન થાય છે, બરાબર. તો અર્જુનજી કહે છે કે હજારો સૂર્ય એક જ સમયે ઉદય પામે, કદાચ તમારા જે તમારું તેજ છે એની સમકક્ષ થાય. એટલા ભગવાનનું તેજ દેદીપ્યમાન, બરાબર છે. આપણે તો એક સૂર્ય અત્યારે બહાર છે તોય અત્યારે આપણે બહાર નથી નીકળી શકતા, બરાબર. ગોગલ્સ પહેરવા પડે, કેટલું બધું કવર કરવું પડે, છત્રી જોઈએ, બરાબર. અહીંયા તો ભગવાનનું તેજ છે એ હજારો સૂર્ય, બરાબર. તે વખતે અર્જુનને ભગવાનના વિશ્વરૂપમાં અને એક જ સ્થાનમાં રહેલા હજારો ભાગોમાં વિભક્ત બ્રહ્માંડના અનંત આવિર્ભાવોનું દર્શન થયું. જો બરાબર, અર્જુનને વિશ્વરૂપમાં એક જ સ્થાન, અર્જુન એક જ જગ્યાએ ઉભો હતો, છતાં એને અલગ અલગ અનંત બ્રહ્માંડોના દર્શન એક જ જગ્યાએથી થઈ રહ્યા છે, બરાબર. અર્જુન છે એ વિશ્વરૂપના લક્ષણો કહે છે. મૂંઝાયેલા, આશ્ચર્યચકિત થયેલા તેમજ રોમાંચિત થયેલા અર્જુને પ્રણામ કરવા પોતાનું મસ્તક નમાવ્યું અને હાથ જોડી પરમેશ્વરની સ્તુતિ કરવા લાગ્યો. શું કામ સ્તુતિ ના કરે કોઈ? આટલું વિરાટ સ્વરૂપ ભગવાન બતાવે, આટલું વિશ્વરૂપ બતાવે તો ગમે તે સ્તુતિ કરવા માંડે, બરાબર. અને સ્તુતિ પણ તો જ થાય જો તમે આધ્યાત્મિક ઉન્નતિ તમારી થયેલી હોય, તમને ભગવાન પ્રત્યે પ્રેમ હોય તો સ્તુતિ થાય, બાકી સ્તુતિ થાય નહીં. જો આપણે બધા આધ્યાત્મિક જીવનમાં એટલી બધી પ્રગતિ ના કરી હોય કે આપણે પોતે ભગવાનની સ્તુતિ કરી શકીએ, બરાબર. એટલી આપણી ભક્તિ ના હોય તો શું કરવું? તો શાસ્ત્રોની અંદર ઘણી બધી સ્તુતિઓ છે. મેં હમણાં વાત કરી એમ કુંતી દેવીની સ્તુતિ છે, ભીષ્મદેવની છે, બરાબર, પ્રભુપાદની સ્તુતિ છે, ઇવન ચૈતન્ય મહાપ્રભુનું શિક્ષાષ્ટકમ છે, બરાબર. રોજ અમે મંગળા આરતી પૂરી થાય પછી એ શિક્ષાષ્ટકમ છે, ભગવાનની સ્તુતિ છે, અમે રોજ ગાતા હોઈએ છીએ, બરાબર. તો શાશ્વત ભક્તો જે છે એના જે શબ્દો છે, બરાબર, એની અંદર શક્તિ હોય છે. તો આપણે સ્તુતિ ના કરી શકીએ તો કઈ નહીં, પણ એ જે ભગવાનના શાશ્વત ભક્તો છે ને એની સ્તુતિ આપણે દોહરાવી જોઈએ, આપણે એ સ્તુતિ ગાવી જોઈએ. એનાથી શું થાય? એનાથી ભગવાન સાથે છે ને આપણને એક સંબંધ દેવો, બરાબર. ચૈતન્ય મહાપ્રભુનું શિષ્ટાષ્ટકમ છે
નો પેલો શ્લોક જ ખૂબ સુંદર છે. 8 શ્લોક સુંદર છે, પણ પેલો શ્લોક જ ચેતો દર્પણ માર્જનમ ભવ મહાતાવાગ્નિ નિર્વાપણમ. ચેતો દર્પણ માર્જનમ, બરાબર, કે જે અરીસો છે એ ધારો કે ધૂળથી ઢંકાયેલો છે, ખરાબ છે, એવી જ રીતના આપણી ચેતના છે એ અજ્ઞાન રૂપી અંધકારથી લેપાયેલી છે, બરાબર. તો એને સાફ કોણ કરશે? બરાબર. એ જે દાવાનળ છે, તમને બધાને ખબર છે દાવાનળ કેટલો અઘરો હોય. એક વખત આગ લાગી જાય પછી કેટલા બધા વૃક્ષોનું નિકંદન નીકળી જાય, બધા વૃક્ષો પશુ પક્ષીઓને બાળીને ભસ્મ કરી નાખે. દાવાનળ મોસ્ટલી ની મેળે છે, બરાબર, ઓલાય છે, બાકી તો એ બુઝાય નહીં, બરાબર. તો એ જે ચેતો દર્પણ માર્જનમ કોણ કરે? કે ભગવાનનું નામ કરે. મંગળા આરતીનો પહેલો શ્લોક છે સંસાર દાવાનલ લીઢ લોકા ત્રાળાય કારુણ્ય ઘન ઘન ત્વમ. સંસાર દાવાનળ છે. આપણે બધાને એમ છે કે અહીંયા ખૂબ આનંદ છે, ખૂબ મજા છે, પણ જેને આ સંસાર બનાવેલો છે ને એ કૃષ્ણ સ્વયં એમ કે છે કે સંસાર દુઃખાલય છે, કે આ સંસાર છે ને એ દુઃખાલય છે, દાવાનળ છે. તો વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુરે લખેલી એ મંગળા આરતી છે, એ સ્તુતિ છે ભગવાનની. તો વિશ્વનાથ ચક્રવર્તી ઠાકુર ગેરંટી આપે છે કે જે કોઈ વ્યક્તિ બ્રાહ્મ મુહૂર્તમાં ઉઠશે અને એ જો મંગળા આરતી કરશે તો મૃત્યુ બાદ એને ધામની પ્રાપ્તિ થાય ને, એની મારી ગેરંટી છે. જો જ્યારે ભગવાનના ભક્તો કે ગેરંટી આપે તો ભગવાને એ ગેરંટીને પૂરી કરવી પડે, બરાબર ને? આપણે જોયું હતું ને, કારણ કે ભગવાન છે એના ભક્તોની વાતને ક્યારેય ઝૂકલાવતા નથી, બરાબર. તો જરૂરથી તમે બધા પણ સવારે વહેલા ઉઠો અને મંગળા આરતીમાં જોઈન થાવ. અમરીશ પટેલ પ્રભુ, તમે ચેટ બોક્સમાં મંગળા આરતીની લિંક મૂકી દો. જે કોઈને ઈચ્છા હોય સવારે 4:30 વાગે આપણા મંદિરની અંદર મંગળા આરતી થાય છે. ખૂબ સુંદર મંગળા આરતી, એકદમ તમે એક વખત એટેન્ડ કરો અને ખૂબ આનંદ થશે. ભગવાનના સવારમાં બ્રાહ્મ મુહૂર્તમાં દર્શન થવા એ ખૂબ મહત્વની વાત છે. જો બધા જીવ છે ઘોર નિંદ્રામાં, તમોગુણી નિંદ્રામાં ડૂબેલા હોય અને ત્યારે આપણે ઉઠીએ અને આપણે કૃષ્ણ સાથે હોય, એ સામાન્ય ઘટના નથી. અનંત જન્મોના પુણ્ય કર્મ હોય, ભક્તો મહંતોના આશીર્વાદ હોય તો જ એ શક્ય છે. તો તમે બધા પણ પ્રયત્ન કરો કે મંગળા આરતી કરીએ. આ રીતના આપણે પણ ભગવાનની સ્તુતિ કરી શકીએ, ભગવાનને આપણે નમસ્કાર કરી શકીએ, બરાબર. ખૂબ જરૂરી છે. અર્જુને કહ્યું, હે ભગવાન કૃષ્ણ, હું આપના દેહમાં સર્વ દેવોને તથા અન્ય વિવિધ જીવોને એકત્ર થયેલા જોઈ રહ્યો છું. હું કમળના આસન પર બિરાજમાન બ્રહ્માજીને તથા શિવજીને તથા સર્વત્ર ઋષિઓને તથા દિવ્ય સર્પોને જોઈ રહ્યો છું. જો અર્જુનજી શું કે છે કે એ શિવજીને પણ, એટલે અલ્ટિમેટલી શિવજી પણ કૃષ્ણમાંથી આવે છે. ઘણા બધાને મનમાં શંકા હોય કે તમે બધા ખાલી કૃષ્ણને પૂજો છો વૈષ્ણવો, તમે ભાઈ શિવજીને કેમ નથી પૂજતા? તો શિવજી છે એ કૃષ્ણનો વિસ્તાર છે, સદાશિવ. ભગવાન કૃષ્ણમાંથી સદાશિવ છે એ આવે છે અને સદાશિવ પોતાનું એક્સપાન્શન કરે છે, વિસ્તાર કરે છે, એ શિવજી સ્વરૂપે છે. તો હવે ઓલરેડી જે મૂળ છે, મૂળમાં જ પાણી રેડીએ, બરાબર છે, તો એના જે કાંઈ એને ડાળખીઓ છે, એના પાંદડા છે, એના ફૂલ છે, એને પાણી મળી જ જવાનું છે. તમે કૃષ્ણને આરતી કરો, કૃષ્ણને ભોગ લગાડો, કૃષ્ણની સ્તુતિ કરો, તો એ બધા એના ભક્તો છે, ઇન્ક્લુડિંગ શિવજી. રુદ્ર ગીતામાં શિવજી ખૂબ સુંદર લખે છે, કે છે કે એ જે ભક્તો વાસુદેવની જે પૂજા કરે છે, વાસુદેવની જે ભક્તિ કરે છે, કે જે વાસુદેવ આ જગતના પરમ નિયંતા છે, તો શિવજી પોતે સ્વીકાર કરે છે કે પરમ નિયંતા છે ને કૃષ્ણ છે. તો શિવજી કહે છે કે જે એ વાસુદેવની જે જીવ પૂજા કરે છે ને, એ જીવ મને ખૂબ પ્રિય છે. શિવજી પોતે કહે છે કે વાસુદેવના ભક્તો હોય ને તમને ખૂબ પ્રિય છે. શિવજી પણ કહે છે. બ્રહ્માજી તો ઘણી બધી સ્તુતિઓ કરે છે, બરાબર. ઇન્દ્ર સ્તુતિ કરે છે, બીજા દેવી દેવતાઓ સ્તુતિ કરે છે, બધા કહે છે કે ભગવાન કૃષ્ણ છે. પણ આપણને શ્રદ્ધા નથી, આપણી શ્રદ્ધા છે વેચાયેલી છે, બરાબર. તો અહીંયા અર્જુન છે એ જો ભગવાન એને બતાવે છે કે શિવજી પણ હું છું, બરાબર, મારો જ વિસ્તાર થાય છે, બ્રહ્માજી મારામાંથી આવે છે, બધા ઋષિઓ મારામાંથી આવે છે. દિવ્ય સર્પની વાત થાય છે. કયા દિવ્ય સ્વરૂપ? તો કે જે ગર્ભોદક વિષ્ણુ, જે ગર્ભોદક્ષાય વિષ્ણુ, જે ગર્ભોદક સમુદ્રની અંદર બિરાજમાન છે અને જે અનંત શેષ ઉપર સૂતા છે, બરાબર. સૌથી નીચે તમે આખું બ્રહ્માંડ જો આપણે ગોલોક ચાર્ટમાં જોયું હતું કે બ્રહ્માંડની સૌથી નીચે ગર્ભોદક્ષાય વિષ્ણુ સૂવે છે, એની નીચે સાપ હોય છે. તો એ નીચેથી લઈને સૌથી ઉપર છે બ્રહ્માજી, બરાબર. બ્રહ્માંડના સૌથી તળિયાથી લઈને બ્રહ્માંડની ટોચનું જે લોક છે, સત્યલોક છે, ત્યાં સુધીનું બધું અર્જુન એક જ જગ્યાએ ઊભા બધું જોવે છે. હે જગન્નાથ, હે વિશ્વરૂપ, હું આપના દેહમાં અનેક હસ્ત, ઉદર, મુખ તથા ચક્ષુઓને જોઈ રહ્યો છું કે જે સર્વત્ર વ્યાપ્ત છે અને જે અંતહીન છે. આપનામાં ન તો અંત દેખાય છે, ન તો મધ્ય દેખાય છે, ન તો મને આદિ દેખાય છે. હે કૃષ્ણ, તમારી અસંખ્ય આંખો છે. આપણને એમ થાય કે કંઈક ખોટું કરી નાખશે, શું વાંધો છે, કોણ જોવે છે, પણ
ભગવાનની અસંખ્ય આંખો છે, ભગવાન આપને જોઈ રહ્યા છે. આપના સ્વરૂપને તેના તેજોમય પ્રકાશના કારણે દર્શન કરવું દુષ્કર છે, કારણ કે તેનો દેદીપ્યમાન તેજ પ્રજ્વલિત અગ્નિ તથા સૂર્યના અગાધ પ્રકાશની જેમ સર્વવ્યાપી છે. તેમ છતાં અનેક મુકુટો, ગદાઓ ને ચક્રથી વિભૂષિત એવા એ તેજસ્વી સ્વરૂપનું દર્શન કરું છું. જો અહીંયા લખે છે અનેક ચક્ર. આપણે બધાને એમ થાય કે ભાઈ કૃષ્ણ પાસે ખાલી સુદર્શન ચક્ર એક જ છે. ના ના ના, ભગવાન પાસે ઘણા બધા ચક્રો છે, ઘણા બધા બીજા શસ્ત્રો છે, પણ ભગવાન ક્યારે હાથમાં નથી હોતા. ભગવાનના હાથમાં તો એક સુંદર મજાની મોરલી, વાંસળી, વેણુ હોય છે. બરાબર છે. તો કેવું છે ભગવાન તેજોમય પ્રકાશના કારણે દુષ્કર છે. તો અર્જુનને પણ એ દુષ્કર લાગે છે. દિવ્ય દ્રષ્ટિ આપેલી હોવા છતાં પણ અર્જુનને એમ લાગે છે કે આ દુષ્કર છે, તકલીફ છે. આપ જ પરમ આદ્ય જ્ઞેય વસ્તુ છો. જ્ઞેય એટલે કે જે જાણવા યોગ્ય છે એ ભગવાન તમે છો. આપ જ આ સમગ્ર બ્રહ્માંડના પરમ આધાર છો. આખા જે બધા બ્રહ્માંડો છે એનો આશ્રય ક્યાં છે? મહાવિષ્ણુ. મહાવિષ્ણુ કોણ છે? તો કે ભગવાન કૃષ્ણમાંથી જ આવે છે મહાવિષ્ણુ. તો અલ્ટિમેટ આશ્રય કોણ છે? તો કે ભગવાન તમે છો. આપ અવ્યય છો, તો ભગવાનનો ક્યારે વ્યય થતો નથી. આપ પુરાણ પુરુષ છો. ભગવાન પુરાણ પુરુષ છે એટલે સૌથી જૂના, સિનિયર મોસ્ટ. સિનિયર મોસ્ટ નો મતલબ એવો થાય કે ભાઈ મોટી દાઢી છે અને આમ કહેવાય કે વાંકા વળી ગયા છે, ઉધરસ આવે છે, આવું નહીં નહીં. સિનિયર મોસ્ટ એટલે એમની પુરાણ છે. પણ બ્રહ્માજી લખે છે કે એ નવયૌવનમ છે. નવયૌવન. જો કૃષ્ણાજીનું તમે ક્યારેય ઘરડા હોય એવું પિક્ચર નહીં જોયું કે મોટી દાઢી થઈ ગઈ છે, સફેદ વાળ થઈ ગયા છે, મોઢા ઉપર કરતલી પડી ગઈ છે, આવું પિક્ચર ક્યાંય નહીં જોવું મળે. મહાભારતના યુદ્ધમાં ભગવાનના પુત્રોના પણ પુત્ર હતા. ભગવાનની ઉંમર એટલી હતી, એમના બાળકોના બાળકો, મતલબ કૃષ્ણ છે ત્યારે દાદા હતા. છતાં પણ જો કૃષ્ણના જેટલા ફોટા જો, એવું તમે સિરિયલોમાં જુઓ તો પણ કૃષ્ણ એકદમ યંગ એન્ડ હેન્ડસમ ગાય તમને બતાવે છે. એકદમ યંગ, એકદમ આપણા કરતા પણ યંગ. બરાબર. ભગવાન એવા છે. બરાબર. પૂર્ણ પુરુષ છે પણ યંગ છે. આપ જ સનાતન ધર્મના પાલક પુરુષોત્તમ પરમેશ્વર છો. આજ મારો મત છે. સનાતન ધર્મની વાત થઈ રહી છે. સનાતન ધર્મ એટલે કયો ધર્મ? કોણ કે છે સનાતન ધર્મ એટલે કયો ધર્મ? લેવલ 2 ના પાર્ટિસિપેન્ટને તો ખબર જ હશે, પણ નવા પાર્ટિસિપેન્ટ કંઈક પ્રકાશ પાડો કે સનાતન ધર્મ એટલે કયો ધર્મ? હરે કૃષ્ણ. બોલો બોલો. જાનકી માતાજી તમે બોલો, મેહુલ પટેલજી તમે બોલો. ચલો મેહુલજી. સનાતન ધર્મ એટલે કયો ધર્મ? રમાબેન બોલો. નૈયા માતાજી બોલો. નૈયા માતાજી. વ્યાસ. બોલો પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. મારો અવાજ આવે છે? હરે હા. સનાતન ધર્મ એટલે બોલો બોલો. કયો? ભગવાનને કૃષ્ણ ભગવાનની સેવા કરવી. હરે કૃષ્ણ. એ ધર્મ છે ને, જાણ્યા પછી કશું જાણવાનું જો રહેતું સનાતન ધર્મ જેનો એટલે એ આદિ ધર્મ અને છે. અંત નથી. પ્રભુજી બોલો પ્રભુજી. જેનો વે ઓફ લાઈફ છે ધર્મ એટલે. અનંત કાળથી આપણે બરાબર. ભગવાનના દાસ છે, બરાબર. જીવ છે, સાચું, અંશ છે, અને એની સેવા કરવી એ સનાતન ધર્મ છે. એ વે તમારો ઓફ લાઈફ, માઇક વે માં ઓફ ઇશ્યુ છે ને, લાઈફ. કપાઈને અવાજ આવે છે. બેલા માતાજી તમારો. સાચી વાત છે. બધાનો આન્સર સાચો છે. થેન્ક યુ. વે ઓફ લાઈફ. ઓકે. યસ. જો સનાતન ધર્મ એટલે આપણે આગળ જાણી ગયા આના વિશે. તમને ફરીથી કહું છું કે આપણે શરીર નથી, આપણે આત્મા છીએ. બરાબર. અને આપણે ભગવાન કૃષ્ણના દાસ છીએ. બરાબર. આપણો ધર્મ છે કે આપણે કૃષ્ણની સેવા કરવી જોઈએ. એ જે ધર્મ છે, જે સેવાનો ધર્મ છે ને, એ સનાતન ધર્મ છે. બરાબર. એ સનાતન ધર્મ છે. બાકી બધા બીજા ધર્મો આવે છે અને જાય છે, ઘણું બધું મિક્સ થાય છે, પણ અલ્ટિમેટલી એક જ ધર્મ છે એટલે વધે છે, જે સેવાનો ધર્મ છે. એ સનાતન ધર્મના પાલક કૃષ્ણ છે. આપ આદિ મધ્ય અંતથી રહિત છો. આપના યશ અનંત છે. ભગવાનનો યશ કેવો છે? ભગવાન માખણ ચોળે અને એના ગીત ગાય અનુપ જલોટાજી, જગદીશ સિંહ, તો એ કરોડો રૂપિયા કમાય. ભગવાન ચોરી કરે એના ગીત ગાઈને રૂપિયા કમાય. આપણે ચોરી કરીએ અને આપણા કોઈ ગીત ગાય ખરા? ભગવાનનો યશ અનંત છે. આપની અસંખ્ય ભુજાઓ, સૂર્ય ચંદ્રમાં આપની આંખો છે. હું આપના મુખમાંથી પ્રજ્વલિત અગ્નિ નીકળતો તથા આપના તેજથી સંપૂર્ણ બ્રહ્માંડ તપતું જોઈ રહ્યો છું. આપ કેવળ એક છો, તેમ છતાં આપ આકાશમાં સર્વ લોક તેમજ વચ્ચે રહેલા સમગ્ર અવકાશમાં વ્યાપક છો. ભગવાન કૃષ્ણ તમે ઓરિજિનલ તમે એક જ છો, છતાં તમે સર્વવ્યાપી છો. એ મહાત્મા આપના આ વિસ્મયજનક તથા ઉગ્ર રૂપને જોઈ બધા લોકો ભયભીત છે. પહેલી વખત બધાએ જોયું ને, બધા ભયભીત છે. દેવોના સમર્થ સમૂહો આપના શરણે આવી રહ્યા છે અને આપનામાં પ્રવેશી રહ્યા છે. તેઓમાંના કેટલાક ભયભીત થઈને હાથ જોડી
આપની પ્રાર્થના કરી રહ્યા છે. મહર્ષિઓ તથા સિદ્ધોના વૃંદો કલ્યાણ થાઓ એમ કહીને વૈદિક મંત્રોના ગાન વડે આપની સ્તુતિ કરી રહ્યા છે. તો આ જેમ એઝ ઇટ ઇઝ છે ને, હું એમ જ વાંચી રહ્યો છું, કારણ કે આ ભગવાનની સ્તુતિ છે. એ સ્તુતિ આપણે એઝ ઇટ ઇઝ વાંચીએ તો એ સારું, બરાબર. એમાં જે સમજાવવા જેવા છે એટલા પોઈન્ટ ખાલી હું લઉં છું કે ધૃતરાષ્ટ્રના બધા પુત્રો પોતાના સર્વ સહાયક રાજાઓ સહિત ભીષ્મ, દ્રોણ, કર્ણ તેમજ અમારા મુખ્ય યોદ્ધાઓ આપના વિકરાળ મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. જો અર્જુનને કરુણા હતી ને કે કેમ હું ગુરુ દ્રોણને મારું, બરાબર, કેમ ભીષ્મનો વધ હું કરી શકું, તો ભગવાન આ વિશ્વરૂપમાં બતાવીને અર્જુનને કહી દે છે કે અર્જુન તું ચિંતા ના કરીશ માય ડિયર ફ્રેન્ડ, મેં બધાને મારી નાખ્યા છે, બધા ઓલરેડી કિલ, બરાબર. બધાને, ભીષ્મ હોય, દ્રોણ હોય, કર્ણ હોય, બધાને મારી નાખ્યા છે, બરાબર. એમાંના કેટલાકના મસ્તકો તો હું આપના દાંતોની વચ્ચે ચૂર્ણ થયેલો હું થતા જોઈ રહ્યો છું. ભગવાન આયાનું ભગવાન છે મહાકાલ રૂપ બતાવે છે, સર્વભક્ષી રૂપ બતાવી રહ્યા છે. જેવી રીતે નદીઓના અનેક નીર સમુદ્રમાં પ્રવેશ કરે છે, તેવી જ રીતે આ સર્વ મહાન યોદ્ધાઓ પણ આપના પ્રજ્વલિત મુખમાં પ્રવેશ કરી રહ્યા છે. જો આ બીજા નંબરનું જો આ ભગવાનની બાજુનું બીજું મુખ છે, એમાં જો આ બધા છે એ એક નદીના પ્રવાહની જેમ અંદર પ્રવેશ રહ્યા છે, બરાબર છે. ગમે એટલા મોટા નેતા હોય, લીડર હોય, ગમે તે હોય, સમ્રાટ હોય, પણ એક વખત તો એને આ જે સર્વભક્ષી કાળના મુખમાં હોમાઈ જવું પડે. અને ભગવાન એ પોતાનું જે કાળ સ્વરૂપનું વર્ણન કરે છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર બોલ્યા, હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું. ભગવાન કહે છે કે હું મહાકાલ છું. તો આગળ પણ એક કાળની આપણે વ્યાખ્યા જોઈ ચેપ્ટર 4 ની શરૂઆતમાં, જે આપણે સમયને અનુલક્ષીને જોઈ હતી, બ્રહ્માજીના આયુષ્યને અનુલક્ષીને આપણે જોયું હતું. એ કાળ પણ ભગવાન છે. અહીંયા એક બીજા કાળ, મહાવિનાશ કરનારો કાળ ની વાત થઈ રહી છે. ભગવાન કેવું છું અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવું છું. ભગવાનને આવવાનું પ્રયોજન શું છે? ભગવાન બધાને નાશ કરી નાખીશ, મારી યોજના છે. અર્જુન તું ચિંતા ના કરીશ, તું યુદ્ધ નહીં કરે તો આ બધા અને જીવનદાન મળશે એવું નથી કૃષ્ણ, નથી અર્જુન, એવું બધાને મેં મારી નાખેલા છે. બધા, અહીંથી કોઈ ઘરે જવાનું નથી અર્જુન, બિલકુલ ચિંતા ના કર. બધાને કર્મ પ્રમાણે મેં મૃત્યુદંડ આપી દીધો છે. ભગવાન કહે છે. જો અહીંયા પાંડવો સિવાય બંને પક્ષના તમામ યોદ્ધા વિનાશ પામે. થોડા ઘણા ગણ્યા ગાંઠિયા માણસો વચ્ચે છે, વધે છે, છેલ્લે કૃપાચાર્ય છે, 5 પાંડવો છે, બરાબર. આનું મૃત્યુ નથી થતું, બાકી બધાનો વધ કરી નાખે છે ભગવાન. હે મહાબાહુ, આપના અનેક મુખ, નેત્ર, બાહુ, જાંઘો, ચરણ, ઉદર તથા ભયાનક દાંતો વાળા વિરાટ રૂપને જોઈને દેવતા ગણ સહિત બધા લોકો અત્યંત વ્યથિત થયા છે. તે જ પ્રમાણે હું પણ વ્યથિત થયો છું. જો અર્જુનને દિવ્ય દ્રષ્ટિ આપેલી હોવા છતાં એ વ્યથિત થાય છે, બરાબર. એટલો ભગવાનનો મોટો ભક્ત છે, છતાં પણ એને પણ તકલીફ થાય છે આ વિશ્વરૂપ. જો તમે જો ભગવાનના મોઢામાંથી આમ દાંત નીકળી રહ્યા છે, બરાબર. હે સર્વવ્યાપી વિષ્ણુ, નાના જ્યોતિર્મય રંગોથી યુક્ત આપને આકાશનો સ્પર્શ કરતા મુખ ફેલાય તથા મોટી મોટી ચમકતી આંખો કાઢેલા જોતા ભયથી મારું મન વિચલિત છે. ન તો હું ધૈર્ય ધારણ કરી શકું છું, ન તો માનસિક સંતુલન જાળવી શકું છું. અર્જુનનું માનસિક સંતુલન પણ જાળવી નથી શકાતું. જો, બરાબર. હવે ભગવાન શું કે છે અર્જુનને? જો ખૂબ ઇમ્પોર્ટન્ટ છે, આપણે પણ આમાંથી ઘણું બધું શીખવાનું છે. શું કે છે? તસ્માત ઉત્તિષ્ઠ યશો લભસ્વ જીત્વા શત્રુન ભુંક્ષ્વ રાજ્યમ સમૃદ્ધમ મયે વેતે નિહતા પૂર્વમેવ નિમિત્તમાત્રમ ભવ સવ્યસાચીન. કે અર્જુન ઉઠો, લડવા માટે તૈયાર થાવ અને યશને અર્જિત કરો. આપણા શત્રુને જીતીને સંપન્ન રાજ્યનો ભોગ કરો. આ બધા મારા દ્વારા પહેલાથી જ મરી જઈ ચૂક્યા છે. અર્જુન ચિંતા નહીં કરવાની. માય ડિયર ફ્રેન્ડ અર્જુન, મારા પ્રિય સખા, મેં બધાને મારી નાખ્યા છે. અને હે સવ્યસાચી, તમે તો યુદ્ધમાં કેવળ નિમિત્ત માત્ર હોઈ શકો છો. ભગવાન શું કહે છે અર્જુન? તું ખાલી નિમિત્ત છો અર્જુન. આ બધી મારી યોજના છે, આ બધો મારો પ્લાન છે, બરાબર છે. તો આપણે પણ ભગવાનની સેવા કાર્ય માટે, ભક્તિમય સેવા માટે હંમેશા આગળ આવવું જોઈએ. હંમેશા ભગવાન કહે છે કે તમે આગળ આવો, બરાબર. ભગવાન પોતે કરી શકે છે. તમે પણ કોર્સની સેવા માટે, વોલેન્ટરી સેવા માટે જો આગળ આવો તો ભગવાન કહે છે કે તમે ખાલી નિમિત્ત બનશો. જો આપણને ભગવાનની સેવા કરવાનો મોકો મળે ને તો એ આપણું સૌભાગ્ય છે, બરાબર. તમને ક્લાસ એટેન્ડ કરવા મળે છે, તમે ક્વિઝ સોલ્વ કરો છો, બરાબર, તો એ સૌભાગ્ય છે, બરાબર. મને આ ક્લાસ લેવાનો મોકો મળે છે તો એ મારું અહોભાગ્ય છે. પણ આ બધું કરે છે કોણ? બરાબર. કોણ આપણને એટલો સમય આપે છે કે સવારમાં આપણને 1-1.5 કલાકનો સમય મળી જાય છે? કોણ આપણા મગજમાં જ્ઞાન આપે છે કે હું તમને સમજાવી શકું છું? તો ભગવાન કે તું ખાલી નિમિત્ત માત્ર છો, બરાબર. તમે ક્લાસ એટેન્ડ કરો, જ્ઞાન હું આપીશ. તું ક્લાસ લેવા માંડ, તારા મગજમાં જ્ઞાન હું આપીશ કે તું બીજાને સમજાવી શકવાની તારામાં સામર્થ્ય આવશે. ભગવાન કે હું વ્યવસ્થા કરીશ.
તારે નિમિત્ત બનવાનું છે. ખાલી બોલ, તું નિમિત્ત બની શકીશ. તારે ખાલી મારું ઇન્સ્ટ્રુમેન્ટ બનવાનું છે. તારે ખાલી મારું સ્પીકર બનવાનું છે. આપણે બ્લુટૂથ સ્પીકર નથી લેતા ઘરે, બરાબર? સ્પીકર ને પોતાને કઈ જ્ઞાન ના હોય, પણ તમે એને કનેક્ટ કરો તો એમાંથી ગીત આવે, સોંગ આવે, ભગવાનની સ્તુતિ આવે, બધું એ બોલતું હોય. સ્પીકર બોલે તો આપણને એમ થાય કે આહા, સ્પીકર કેટલું જ્ઞાની છે, બરાબર? સેમ તમને બધાને એમ થાય કે આ પ્રભુજી આટલું જ્ઞાન આપે છે, કેટલા જ્ઞાની છે. કઈ નથી, ખાલી આપણે સ્પીકર છે. હું ખાલી એ સ્પીકર છું. બ્લુટૂથ સ્પીકર હોય ને એ જ, બરાબર છે? તો એ ભગવાન સાથે કનેક્ટેડ થાય આપણે બ્લુટૂથ થી, તો એ જે જ્ઞાનનો પ્રવાહ તો ત્યાંથી આવે છે. મારી તો કોઈ યોગ્યતા નથી, મારી કોઈ લાયકાત નથી કે આ ભગવાનના દિવ્ય શબ્દોને હું મારા મુખેથી બોલી શકું. આવી કોઈ યોગ્યતા નથી, બરાબર? છતાં એ આ ભગવાન કરે. ભગવાન આપણને યશ અપાવે. જો આ ભગવાનની યોજનામાં આપણે ભાગ લઈએ તો ભગવાન આપણને યશ અપાવે, બરાબર છે? તો આપણે યશ જોઈતો હોય તો ભગવાનના કાર્યમાં લાગીએ તો ભગવાન પોતે જ કામ કરવાના. ઠાકોરજી તો પોતે બધું કરવાના છે, પણ આપણને યશ અપાવે, બરાબર છે? દ્રોણ, ભીષ્મ, જયદ્રથ, કર્ણ તથા અન્ય મહાન યોદ્ધાઓ પહેલાથી જ મારા વડે હણાઈ ચૂક્યા છે. દ્રોણ કેવા હતા, બરાબર? બધી શક્તિઓ ત્યાંથી આવે છે દ્રોણ પાસેથી. બધાના ગુરુ પણ દ્રોણ છે. ભીષ્મ કેવા હતા, ઈચ્છા મૃત્યુ ભીષ્મને હતું. બીજા બધા મહારથીઓ, કર્ણ, જયદ્રથ એટલે એમના બેનના બરાબર? એ બધા મહાન યોદ્ધા, બરાબર? ભગવાન કહે છે પહેલાથી જ મારા વડે હણાઈ ચૂકેલા છે, માટે તું તેમનો વધ કર. હરે કૃષ્ણ. તમારો વોઇસ ક્લિયર આવે છે? હરે કૃષ્ણ. હા પ્રભુ, ક્લિયર છે. વચ્ચે થોડોક બ્રેક થયો તો હવે ક્લિયર છે. દરબારજી મેહુલજી મને એમ દેખાય છે એટલે એને પૂછું. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરીશ પટેલજી હરે કૃષ્ણ. ક્લિયર છે, ક્લિયર આમ છે. ક્લિયર છે, પણ વચ્ચે ક્યારેક બ્રેક થાય છે એવું થતું. અચ્છા અચ્છા અચ્છા, ઓકે જયદ્રથ ની વાત કરી ત્યારે વોઇસ બ્રેક થયો તો સંભળાયું નહીં પૂરું. ઓકે. એટલે જયદ્રથ છે એ એમના બંનેવી છે, બરાબર ને? એમના બેનના પત્ની છે. કર્ણ મહાન યોદ્ધાઓ, આ બધા મહાન યોદ્ધાઓ ભગવાન કે પહેલેથી હણાઈ ગયેલા છે, બરાબર? લેસ માત્ર અર્જુન તું ચિંતા ના કરીશ, માત્ર યુદ્ધ કર, યુદ્ધમાં તું તારા શત્રુને પરાસ્ત કરીશ. ભગવાન ઓલરેડી કહી દે છે કે બધાને મારી નાખ્યા છે, તું ચિંતા ના કરીશ, અર્જુન ઓલરેડી ડેડ. પછી હવે એ સંજય છે એ શું કહે છે? ધૃતરાષ્ટ્રને કહે છે કે હે રાજા, પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરના મુખેથી આ વચનો સાંભળ્યા પછી ધ્રુજી રહેલા અર્જુને તેમને હાથ જોડીને વારંવાર નમસ્કાર કર્યો. જો ભગવાનના ભક્તો છે, ભગવાનનું ઐશ્વર્ય જો, ભગવાનનો મહિમા જોવે તો નમસ્કાર કરે. ડરતા ડરતા ભગવાન કૃષ્ણના ગદગદ કંઠે આ પ્રમાણે કહે છે. શું કહે છે? હે ઋષિકેશ, આપના નામના સ્મરણથી જગત હર્ષ પામે છે. જો ભગવાનના ભક્તો હોય, ભગવાનનું નામ લે તો એને રોમાંચ થાય, એને હર્ષ થાય, એને આનંદની લાગણી થાય, આંખમાંથી આંસુ આવવા માંડે, બરાબર છે? હર્ષ થાય. અને એ રીતે બધા લોકો આપના પ્રત્યે અનુરૂપ થાય છે. જો કે સિદ્ધ પુરુષ આપને સાદા નમસ્કાર કરી રહ્યા છે, અસુર ગણ ભયભીત છે, તેઓ ચારે તરફ ભાગી રહ્યા છે, અને એ યોગ્ય જ થાય છે. અર્જુન કહે છે કે ના ભગવાન, તમે જે કંઈ કરો છો યોગ્ય છે, બરાબર ને? અસુરો એ જ લાગના છે, ભાગવા જ જોઈએ, ભયભીત થવા જ જોઈએ, બરાબર? હે મહાત્મા, આ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો. બ્રહ્માથી શ્રેષ્ઠ છે ને, કારણ કે બ્રહ્મા છે એ ગર્ભોદક્ષા એ વિષ્ણુમાંથી આવે છે. તો હે મહાત્મા, આપ બ્રહ્માથી પણ શ્રેષ્ઠ છો. આપ આદિ દ્રષ્ટા છો, મતલબ સર્જન જ ભગવાન કૃષ્ણથી શરૂઆત થાય છે, તો આદિ સૃષ્ટા તમે છો. તો પછી તે આપને સાદર નમસ્કાર કેમ ના કરે? બ્રહ્માજી શું કામ તમને નમસ્કાર ના કરે? બ્રહ્માજી પણ તમારી પાસે જ ભણેલા છે, 4 વેદોનું જ્ઞાન તમે આપેલું છે. હે અનંત, હે દેવી છે જગન નિવાસ, આ પરમ સ્ત્રોત, અક્ષર કારણોના કારણ તથા આ ભૌતિક જગતથી તમે પર છો. ભગવાન ભૌતિક જગત બનાવે છે, પણ ભગવાન ઓરિજિનલી રહે છે ક્યાં? ગોલોક વૃંદાવન ધામ, બરાબર? આપ આદિદેવ સનાતન પુરુષ આ દ્રશ્ય જગતના પરમ આશ્રય છો. આપ જ બધું જાણવા વાળા છો, અને આપ જ તે બધું છો. આપ આદિદેવ છો, દેવોના દેવ આપ તમે છો, સનાતન પુરુષ તમે છો. એવું ક્યારેય નહોતું કે તમે નહોતા, તમે હતા. પરમ આશ્રય તમે છો, ભૌતિક જગતનો આશ્રય તમે છો, બધું જાણવા વાળા તમે છો, બધું આપ ભૌતિક ગુણોથી પર છો, પરમ આશ્રય છો, અને ધ્રુવ સંપૂર્ણ જગત આપના દ્વારા વ્યાપ્ત રહે છે. હવે અર્જુન કહે છે, શું કહે છે? કે આપને મારા મિત્ર તરીકે માનીને, જો અત્યાર સુધી ભગવાન છે એ એના મિત્ર હતા, એમના ફઈના દીકરા, મામા ફઈના બંને થાય. તો ઘણીવાર કૃષ્ણ છે વેકેશન કરવા આવતા હોય ને, બરાબર, અર્જુન પાસે, એ બંને વાતો કરતા હોય, તો હવે તો મિત્ર છે તો એ તો કે ને, બરાબર, ભાઈબંધોમાં તો ખેંચા ખેંચી થાય ને, તો કે મેં તમને મિત્ર માનીને ક્યારેક હે કૃષ્ણ, હે યાદવ, હે સખા જેવા અવિચારી સંબંધોથી તમને મેં બોલાવ્યા છે, સંબોધનથી મેં તમને બોલાવ્યા, કારણ કે હું આપનો મહિમાથી અજાણ હતો કૃષ્ણ. મેં મૂર્ખામીવશ કે પ્રેમવશ મૂર્ખામીવશ કે પ્રેમવશ મેં તમને જે કંઈ કર્યું હોય તે માટે કૃપા કરીને મને ક્ષમા કરો.
મેં ઘણીવાર વિનોદમાં વિશ્રામના સમયે ક્યારેક આપણે બંને સૂતા હતા ત્યારે સાથે સૂતી વખતે સાથે બેઠા હોય ત્યારે અથવા તો સાથે જમતી વેળાએ કોઈ વાર આપણે બંને એકલા હોય અથવા ક્યારેક આપણે મિત્રો સાથે હોય ત્યારે પણ મેં તમારી ખેંચાખેંચી કરેલી છે, મેં તમારો અનાદર કર્યો છે. હે અચ્યુત, કૃપા કરી મારો આ સર્વ અપરાધોને ક્ષમા કરો ને કૃષ્ણ. જો ભગવાનને શરણાગત થાય છે અર્જુન, અને આ બહુ જરૂરી છે. બરાબર. તો અર્જુનને એ ભગવાનને ખેંચાખેંચી કરે એમાં ભગવાનને આનંદ આવે છે, કારણ કે એ સાખ્ય રસમાં છે. ખરેખર એ કોઈ અપરાધ નથી, પણ છતાં એ વિશ્વરૂપ અર્જુન જોવે છે, ભગવાન ઐશ્વર્ય જોવે છે, તો એને અપરાધ બોધ થાય છે તરત કે નહીં, આ તો ખોટું થઈ ગયું. બરાબર. કૃષ્ણ તો આટલા મહાન છે, પૂર્ણ પુરુષોત્તમ છે, અને હું એને આવા સંબંધોથી બોલા સંબોધનો કરતો હતો. બરાબર. તો આ હોવું જોઈએ આપણને પણ ભગવાન હોવું. પહેલા ક્યાં રૂપનું દર્શન કરીને હું પુલકિત થઈ રહ્યો છું, અને અંત આપ મારા પર કૃપા કરી એ દેવે છે જગન નિવાસ આપનું પુરુષોત્તમ સ્વરૂપનું પુનઃ પ્રસ્તુત કરો. હવે ઘણા બધાને એમ હોય કે વિષ્ણુમાંથી કૃષ્ણ આવે છે. જો આપણને બધાને એમ થાય કે વિષ્ણુ છે એ પહેલા આવે કૃષ્ણ પછી આવે છે, તો હવે એ આપણો ડાઉટ પણ અર્જુનએ ક્લિયર કરી દે છે. બરાબર. તમને બધાને પણ ભગવદ ગીતા અને ઇસ્કોન સાથે ના જોડાયા હોય ત્યારે તમને આ ડાઉટ હોય કે ભાઈ કૃષ્ણ છે એ વિષ્ણુ ભગવાનનો અવતાર છે. બરાબર. પણ જો અહીંયા અર્જુન છે એ કૃષ્ણને કહે છે હવે તમારું નારાયણ સ્વરૂપ છે ને એ પ્રગટ કરો. બરાબર. અર્જુન મિત્ર હોવાની સાથે અસાધારણ ક્ષત્રિયો છતાં ડરી જાય. તો આપણી સ્થિતિની કલ્પના તો આમાં કરવાની જ નથી. હે વિરાટ રૂપ, હે સહસ્ત્રભુજ ભગવાન, હું આપના મુકુટધારી ચતુર્ભુજ રૂપનું દર્શન કરવા ચાહું છું. તમારું જે ચતુર્ભુજ સ્વરૂપ છે, નારાયણ જે સ્વરૂપ છે, શંખ ચક્ર ગદા પદ્મ વાળું જે સ્વરૂપ છે, બરાબર, ભગવાન એ રૂપને મારી જોવાની છે. શું કામ? અર્જુનને ખબર હતી કે ભવિષ્યમાં આપણા જેવા મૂર્ખાઓ આવશે કે એને એ પણ નહીં ખબર હોય કે નારાયણ છે એ તો કૃષ્ણનો વિસ્તાર છે, વિષ્ણુ છે એ તો કૃષ્ણનો વિસ્તાર છે, જે એ ભૌતિક જગતમાં એનો વિસ્તાર કરે છે મહાવિષ્ણુ સ્વરૂપે, અને નારાયણ સ્વરૂપે ભગવાન વૈકુંઠમાં નિવાસ કરે છે. ગોલોક વૃંદાવનમાં આપણે જોયું કે ભગવાન નારાયણ સ્વરૂપે વૈકુંઠમાં છે, એની ઓફિસમાં છે, પણ ઓરિજિનલ સ્વરૂપ ગોલોક વૃંદાવન ધામમાં છે, જે દ્વિભુજ સ્વરૂપ છે, 2 હાથ વાળું 200 ફોર્મ છે, એ ઓરિજિનલ સ્વરૂપ છે. એટલે જો કૃષ્ણ છે એ કોઈ સામાન્ય માણસ હોત તો એ પોતાનું નારાયણ સ્વરૂપ કઈ રીતના બતાવે, એ પોતે વિશ્વ સ્વરૂપ કઈ રીતના બતાવે. એટલે અર્જુન છે આપણા ડાઉટ ક્લિયર કરે છે ઇનડાયરેક્ટલી. હે કુરુ શ્રેષ્ઠ, આપ આની પૂર્વ મારા આ વિશ્વરૂપને કોઈ જોયું નથી. જો ભગવાન કહે છે કે હે કુરુ શ્રેષ્ઠ, વિશ્વરૂપ કોઈ જોયું નથી, દેવી હોય નહીં, દેવતા હોય નહીં, શિવજી નહીં, બ્રહ્માજી નહીં, કોઈ નહીં. કારણ કે હું તો ન વેદાધ્યયન દ્વારા, ઘણાને એમ થાય કે હું વેદો વાંચી લઉં અને ભગવાનના દર્શન કરી લઉં. ભગવાન કે ના, વેદાધ્યયન દ્વારા નહીં. ઘણા એમ કે યજ્ઞ કરી લઉં, કર્મકાંડો કરી લઉં, યજ્ઞ દ્વારા નહીં, દાન દ્વારા નહીં, પુણ્ય દ્વારા નહીં, કઠિન તપસ્યાઓ દ્વારા પણ નહીં. આ રૂપનું દર્શન ફક્ત ને ફક્ત એ ભક્તિથી થાય છે. તમે મારા ભયાનક રૂપને જોઈને અત્યંત વિચલિત અને મોહિત થઈ ગયા છો. ભગવાન કહે છે તે તો વિચલિત થઈ ગયો છો, હવે આને હું સમાપ્ત કરું છું. મારા ભક્ત, તમે સમસ્ત ચિંતાઓથી મુક્ત થઈ જાઓ. ભગવાન એના ભક્તને જો કેવી સાંત્વના આપે છે, અર્જુન ચિંતા ના કરીશ, ડરીશ નહીં, ચિંતાથી મુક્ત થઈ જાય. બરાબર. શાંતિથી હવે તને જે ઈચ્છિત રૂપ છે ને એ હું તને બતાવું છું. બરાબર. સંજય ધૃતરાષ્ટ્રને કહ્યું, અર્જુને આ પ્રમાણે કહ્યા પછી પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કૃષ્ણે તેનું અસલી ચતુર્ભુજ સ્વરૂપ પ્રગટ કર્યું, જો નારાયણ સ્વરૂપ બતાવે છે, અને પછી છેવટે પોતાનું દ્વિભુજ રૂપ દર્શાવી ભયત્રસ્ત અર્જુનને ધૈર્ય. જો ઓરિજિનલ સ્વરૂપ અહીંયા કહે છે કે અસલી ચતુર્ભુજ સ્વરૂપ, બરાબર, જે નારાયણ સ્વરૂપ જે છે એ બતાવે, પણ હમણાં આગળના શ્લોકમાં ભગવાન કહી દેશે કે એનું ઓરિજિનલ સ્વરૂપ છે દ્વિભુજ સ્વરૂપ છે. જો જ્યારે અર્જુનને શ્રી કૃષ્ણને એમના આદિ રૂપમાં જોયા તો કહ્યું, હે જનાર્દન, આપના અતિ સુંદર, જો સૌથી સુંદર રૂપ છે ભગવાન ઓરિજિનલ 2 હાથ વાળું સ્વરૂપ છે, 200 ફોર્મ છે, શ્યામ સુંદર મુરલી મનોહર સ્વરૂપ એ છે. માનવી રૂપને જોઈને હું હવે સ્થિર ચિત્ત થયો છું, અને આ પ્રાકૃત અવસ્થા મેં પ્રાપ્ત કરી છે. હવે એ પ્રાકૃત અવસ્થા પ્રાપ્ત કરી છે. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરે કહ્યું, હે અર્જુન, તું અત્યારે મારા જે રૂપને જોઈ રહ્યો છે તેના દર્શન અતિ દુર્લભ છે. જો હવે કહે છે કે તું અત્યાર સુધી જે રૂપને જોતો હતો 200 ફોર્મ દ્વિભુજ સ્વરૂપ મારું, કૃષ્ણ તરીકેનું મારું સ્વરૂપ, એ દુર્લભ છે. દેવો પણ આ અતિ પ્રિય રૂપના દર્શન કરવાનો અવસર સદૈવ શોધતા હોય છે. કૃષ્ણજી નાના હતા તો મહાદેવ છે એ પણ જાય છે કે ભાઈ તારા કાળિયા ઠાકરના દર્શન કરાય. બરાબર. નગર મેં જોગી આયા એ ભજન છે ને, બરાબર, કેટલું ફેમસ થઈ ગયું છે. શિવજી જાય છે કે મારે કાળિયા ઠાકરના દર્શન કરવા છે. શિવજી જાય છે કે મારે કૃષ્ણ સાથે રાસલીલા કરવી છે. બરાબર. ગોપીઓ ના પડે છે, અહીં તો ખાલી ભગવાનની ગોપીઓ છે એને જ લાવું છે. શિવજી કે કઈ વાંધો નહીં, મને ગોપી બનાવી દો, બરાબર, મારે ભગવાનની લીલામાં જવું છે. ગોપેશ્વર મહાદેવ, તમે વૃંદાવન જાઓ તો ગોપેશ્વર મહાદેવ છે. બરાબર. તો શિવજી પણ અવસર શોધતા હોય છે.
હે અર્જુન, માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું. જો અનન્ય ભક્તિ હોય કૃષ્ણ પ્રત્યે, ખાલી કૃષ્ણ, અનન્ય એટલે ઓનલી કૃષ્ણ, બીજું કોઈ નહીં. પણ આપણી શ્રદ્ધા તો વિભક્ત છે. મને તો આય ગમે, મને તો આય ગમે, મને તો આમાંય શ્રદ્ધા છે, મને આમાંય શ્રદ્ધા છે. ભગવાન કહે છે ખાલી અનન્ય ભક્તિ હોય ને તો જ તમે મારા મૂળ રૂપમાં જાણી શકાય છે, મને જાણી શકો છો. બરાબર, કે જે રૂપમાં હું તારી સામે ઉભો છું, અને એ જ રીતના મારું પ્રત્યક્ષ દર્શન પણ કરી શકાય છે. જો ભગવાન કહે છે કે મારું સાક્ષાત દર્શન તમે કરી શકો છો. મતલબ ભગવાન ઇન્ડાયરેક્ટલી આપણે બધાને કહે છે કે જો તમે મારી અનન્ય ભક્તિ કરશો તો મારું ઓરિજિનલ સ્વરૂપનું દર્શન તમે કરી શકશો. કેવળ આ જ રીતે તું મારા વિશેના જ્ઞાનના રહસ્યને પામી શકીશ, અને આ જ રીતના મારો વિશેનું જે જ્ઞાન છે એના રહસ્યોને તું પામી શકીશ. હે અર્જુન, શું કહે છે ભગવાન? માત્ર અનન્ય ભક્તિ દ્વારા જ મને મૂળ રૂપમાં જાણી શકાય છે, જે રૂપમાં હું તારી સામે ઉભો છું. આપણે જોયું. હે પ્રિય અર્જુન, સકામ કર્મ એટલે કે જ્ઞાન, કર્મયોગ આપણે જોયું. ઘણા બધાને એમ થાય કે કર્મયોગ બહુ ઇમ્પોર્ટન્ટ છે, ખૂબ મહત્વનો છે, સકામ કર્મયોગ, નિષ્કામ કર્મયોગ. પણ ભગવાન કહે છે સકામ કર્મયોગ થી પણ નહીં. પછી માનસિક તર્ક વિતર્કો, માનસિક ખૂબ આપણે જ્ઞાન લઈ લઈએ, વેદો ભણી લઈએ, જ્ઞાન યોગમાં આગળ વધી જાય, પછી આપણે ઘણા બધા ડાઉટ હોય કે આમ છે, આ જગ્યાએ તો આમ લખેલું છે, બરાબર, પુરાણોમાં આમ છે, તમે અહીંયા આવું કહો છો. તો ભગવાન કહે છે માનસિક તર્ક વિતર્કના સંસર્ગ દોષથી રહિત થઈ જાઓ. તો અને શું કરવાનું છે? તો કે મારી ભક્તિને પામો. મદ ભક્ત, મારી ભક્તિને તમે પામો, પારાયણ રહો મારી ભક્તિમાં. બરાબર, જે મારા માટે જ કામ કરે છે, ભગવાનની સેવા માટે, આપણે ભક્તિમય સેવામાં આપણે આગળ વધીએ, જે મને જ જીવનનું પરમ ધ્યેયમાં છે. મારું અલ્ટિમેટ ગોલ કૃષ્ણ છે. મારે ક્યાં જવાનું છે? કૃષ્ણ પાસે જવાનું છે, મારે ધામમાં જવાનું. જે એવું માને છે અને જે જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવ રાખે છે. જો ખાલી એવું નહીં કે ભક્તિમાં આગળ વધી જાય એટલે બાકી બધાને જે કરવું હોય તે કરે, સગાવાલા, આપણા ઘરવાળા, જે કરવું હોય એવું નહીં. ભગવાન કહે છે જીવ માત્ર પ્રત્યે મૈત્રી ભાવ હોય છે. જે કઈ નિયત કર્મો છે એ આપણે કરવાના છે. બધા પ્રત્યે આપણે મૈત્રી ભાવ વાળા સંબંધો રાખવાના છે. બરાબર, તો એ નક્કી મને પામે છે. ભગવાન કહે છે તો નક્કી મને પામે છે. આ સાથે આ ચેપ્ટર અહીં પૂર્ણ થાય છે અને મારી વાણીને અહીં વિરામ આપું છું. તમે બધાએ ખૂબ શાંતિપૂર્વક મને સાંભળ્યો. તમારો બધાનો હું આભારી છું. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. ઘણા બધાને એમ થાય કે વિશ્વ બહુ મહત્વનું છે, પણ આપણે આ ચેપ્ટરના અંતે જોઈ ગયા કે ભગવાને કહી દીધું કે દ્વિભુજ મુરલી મનોહર શ્યામ સુંદર રૂપ છે ને એ દુર્લભ છે. તો આપણે એ રૂપમાં ભગવાનની ભક્તિ કરવી જોઈએ. ઓકે, આપણે બધા સાથે મળીને એક માળા કરી લઈએ અને પછી છૂટા પડી. મારી પાસે હજી 5 મિનિટ જેવો સમય છે, મને કોલ આવ્યો નથી કોલેજમાંથી. આજે લાસ્ટ